श्रीविशाखान्वितांश। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते। तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंदा। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने। हरे कृष्ण विमला माताजी, धन्यवाद विमला माताजी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। तो आज આપણે ઓકે, કોઈ કઈ કહેવા માંગે છે? હરે કૃષ્ણ. હરે પ્લીઝ કૃષ્ણ. બધાને હરે કૃષ્ણ. ઓકે, તો આજે આપણે શ્રીમદ ભગવદ ગીતાનો છેલ્લો અધ્યાય અથવા તો 18મો અધ્યાય એના પહેલા વિભાગ પ્રત્યે આપણે આગળ વધશું, અથવા તો કહી શકીએ કે હવે આપણે પૂર્ણાહુતિ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત એમના માર્ગદર્શન હેઠળ અને એમના આયોજન હેઠળ આપણે કહી શકીએ જે આપણે કોરોના કાળથી એટલે કે લગભગ 2020થી એમણે જે શરૂઆત કરેલી છે આ ભગવદ ગીતાના ઓનલાઈન કોર્સનું, અને એમાં પણ આજે આપણે સમજી શકીએ કે 48મો બેચ આવતા મહિને શરૂ થશે, એટલે કે લગભગ 4 વર્ષથી ઉપર આપણે આ જે એમણે અભિયાન શરૂ કર્યું છે, અથવા તો જે આપણે કહી શકીએ કે સરસ મજાનો યજ્ઞ આરંભો છે, એમાં આપણે બધા આગળ વધી રહ્યા છીએ. આપણે અલગ અલગ લેવલ 1ના બેચ થાય છે અને આપણે ક્યારેક ક્યારેક વચ્ચે આપણને એક્સપ્રેસ લેવલનો પણ લેવલ 2નો પણ આપણને લાભ મળી રહે છે, જેમ કે કદાચ આ બીજી કે ત્રીજી વાર આવી રીતે એક્સપ્રેસ લેવલ 2 આપણે આયોજન કરી રહ્યા છીએ. એક્સપ્રેસ લેવલ 2 અને નોર્મલ લેવલ 2માં ફરક એ છે કે ભાઈ નોર્મલ લેવલ 2 આપણે અઠવાડિયામાં 2 દિવસ ક્લાસ હોય છે અને એક્સપ્રેસ લેવલમાં આપણે ડેઈલી ક્લાસ હોય છે. જેમ લેવલ 1માં આપણે ડેઈલી ક્લાસ હોય છે, 18 દિવસમાં કમ્પ્લીટ કરીએ છીએ, એવામાં એક્સપ્રેસ લેવલ 2માં આપણે ડેઈલી આપણે ક્લાસ કરીને 36 દિવસમાં કમ્પ્લીટ કરીએ છીએ. તો આપણી યાત્રા સરસ રીતે આગળ વધી રહી છે. ભગવાનની કૃપાથી આપણે કાલે આનું સંપન્ન કરશું. આપણે આ યજ્ઞ આપણો સંપન્ન થશે. આપણા બધા ઉપર ભગવાનની કૃપા છે. આપણે એના દૃષ્ટિથી આપણે કહી શકીએ કે ભગવાન આપણા ઉપર બહુ દયાળુ છે અને આવી રીતે આપણને આપણી આધ્યાત્મિક યાત્રામાં આપણને આગળ વધારે છે. સરસ મજાનું આપણને યોગદાન કરવામાં આપણને નિમિત્ત બનાવે છે અને એ રીતે આપણા બધાની યાત્રા જે છે સરસ રીતે આગળ વધી રહી છે. આના સંદર્ભમાં આપણે આગળ વધતા જોઈએ કે બી આપણી સાથે આ વખતે થોડા ઘણા નવા પાર્ટિસિપન્ટ પણ બી જોડાયેલા છે કે જે પ્રથમવાર લેવલ 2માં ભાગ લઈ રહ્યા છે. તો થોડુંક પહેલા એ લોકોનું મંતવ્ય જાણી લઈએ. એ લોકોની અત્યાર સુધી યાત્રા કેવી રહી, એ લોકોને કેવું લાગે છે, એ લોકોના જીવનમાં કેવો પરિવર્તન આવ્યો, અને સાથે સાથે મારા માટે જો કોઈ સલાહ સૂચન હોય, કોઈ જગ્યાએ મારી ભૂલ થઈ હોય, ખામી હોય, અથવા તો કોઈ જગ્યાએ ઉણોતરો હોય તો એ પણ મને બતાવી શકે છે. તો શરૂઆત કરતા આપણે વરિષ્ઠથી શરૂઆત કરીએ. સૌ પ્રથમ પહેલા આપણે આનંદ પ્રભુજીને લઈએ. આનંદ પ્રભુજી, સંક્ષિપ્તમાં આપનો મંતવ્ય બતાવો. અત્યાર સુધીની કેવી યાત્રા રહી આપની? હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રભુજી, કોર્સ પેલા શરૂઆતમાં તો મારા માતાજી જે ઘરેથી મિસિસ વાઇફ છે એમણે જોઈન કરેલું હતું, તો તપ્ત કાંચન ગૌરાંગી માતાજી. તો ત્યારે તો એનું જોતો હતો હું, ત્યારે મને એવું લાગતું કે આટલું બધું અઘરું લાગશે તો હું કદાચ જોઈન નહીં કરી શકું. તો ફર્સ્ટ ત્યારે મેં શરૂઆતમાં જોઈન નહોતું કરેલું. પછી ધીમે ધીમે કરતા હું એમાં જોઈન થતો ગયો અને જોતો ગયો કે ભાઈ બરાબર છે, કે થઈ શકે એમ છે ખરા કે નહીં. પછી એમ લાગ્યું કે ના, બરાબર છે, સરસ છે ને હવે થઈ શકે એમ છે અને ઘણું જાણવા મળે છે. અને જે કંઈ ભગવદ્ ગીતા જાણેલું હતું અને વાંચેલું પણ હતું, સાંભળેલું પણ હતું, પણ આટલું ડીપમાં ક્યારેય પણ સાંભળેલું નહોતું, ક્યારેય પણ જાણેલું નહોતું. ને આ કોર્સ કરવાથી ખૂબ જ લાભ મળે છે. અને હવે એમ લાગે છે કે આપણે આની પેલા જે કંઈ જાણતા હતા એ લગભગ નહીં કે બરાબર હતું, ને હવે જાણવાથી એમ લાગે છે કે ઘણું બધું જાણવા મળે છે. અને દરેકે આ કોર્સ કરવો જોઈએ અને ખરેખર બહુ સરસ છે. અને આમાં જેટલું થાય છે, જેટલા લેવલ છે, દરેક પૂરા કરવાની હું કોશિશ કરીશ.
અને દરેકે પૂરા કરવા જોઈએ એવી મારી આશા છે. અને તમારો પણ પ્રભુજી ખૂબ ખૂબ આભાર. તમે ઘણું જેને કહેવાય લેમેન લેંગ્વેજમાં અને દરેક ઉદાહરણ સાથે અને સ્ટોરી સાથે સમજાવ્યું, અને અમારા જે કંઈ અંદરના જે કંઈ પ્રશ્ન હતા, જે કંઈ સંશય હતો, જે કંઈ જે નહોતો સમજાતું, દરેક આપે એકદમ સાવ સરળ ભાષામાં અને દરેક વ્યવસ્થિત રીતે અમને સમજાવ્યું છે. એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને દરેક પાર્ટિસિપન્ટ પણ ખૂબ જ સરસ રીતે ક્વેશ્ચન કરે છે, સહભાગી થાય છે, અને એ બદલ પણ દરેક ડિવોટીસ, દરેક સાથે જે એસોસિએશન, જે બધા દરેક ભક્તોનું છે, એ બદલ એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને દરેક આગળ વધે અને દરેક પ્રગતિ કરે એવી મારી આશા છે. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ખૂબ સરસ પ્રભુજી. પ્રભુજી, મારી કઈ ભૂલ થતી હોય, મારી કોઈ ખામી હોય તો એ પણ આપ બતાવી શકો છો, કોઈ સલાહ સૂચન હોય તે પણ કહી શકો છો. નહીં પ્રભુજી, આપ પૂરેપૂરી કોશિશ કરો છો અને પૂરેપૂરું સમજાવવાની કોશિશ ને સમજાવો છો, અને ઘણું ડીપમાં તમે લઈ જાઓ છો, અને બહુ સરસ અમારા જે કંઈ ક્વેશ્ચન્સ હોય છે, જે કંઈ ક્વેરી હોય છે, એનો બહુ સરસ જવાબ અમને મળે છે. અને અમે લગભગ માર્ક પણ કર્યું કે દરેક ડિવોટીસ, દરેક ભક્ત પણ દરેક ખૂબ જ ખુશ છે અને દરેક સેટિસ્ફાઈડ હોય છે દરેકના ક્વેશ્ચન્સથી. તો આપ પૂરેપૂરો પ્રયત્ન કરો છો અને ઘણું પણ અમને તમારા તરફથી જાણવા મળે છે. તેથી આપનો પણ ખૂબ ખૂબ આભાર પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. હરી કૃપા. ભગવાન આપણને નિમિત્ત બનાવે છે, ભગવાને સેવાનો મોકો આવ્યો છે, એ જ આપણા માટે અહોભાગ્ય છે. સરસ પ્રભુજી. બીજા આપણે પાર્ટિસિપન્ટ લઈએ. વિનંતી માતાજી, આપનું મંતવ્ય બતાવી શકો છો આપ? હરે કૃષ્ણ વિડીયો ઓન કરો, પ્રભુજી. વિડીયો ઓન કરો, સારું રહેશે માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ગીતાના ક્લાસ જોઈન કરવાથી મારામાં ફરક પડ્યો છે. પહેલું તો થોડું પેશન્સ આવી ગયું મારામાં. જે કોઈ પણ કામમાં પહેલા હાઈપર રહેતી થોડી, કે ચલો ફટાફટ આ કરવું છે, પેલું કરવું છે. અત્યારે મારે રોજના નિયમ પ્રમાણે માળા મેં ચાલુ કરી દીધી છે. પ્લસ અધ્યાય પઠન રેગ્યુલર કર્યું છે મેં, કે રોજનો એક અધ્યાય, જે મારી મોટી બેન ક્લાસ કન્ટિન્યુ કરાવે છે, કે 18 બહેનોને એણે ક્લાસ કર્યો છે, જેમાં રોજનો એક અધ્યાય મારે આવે, એટલે 18 દિવસમાં મારે એક પારાયણ પૂરું થાય. એવી રીતે રોજનું એક પારાયણ થાય છે. અને બીજી બધી રીતે સરસ લાગે છે કે તમારા તરફથી પણ જે અમારે જે જાણવું હતું, સમજવું હતું, એક રસ્તો મળી ગયો છે કે હવે આગળ કઈ રીતે વધવું, કે મારે પોતાનું જે અમારા ઘરમાં જે હું ઈષ્ટદેવને પૂજા કરું છું, કે મારા કુળદેવી છે, એમની સાથે પણ મારે કઈ રીતે તાલમેલ રાખવો, દીવાબત્તી, આ તે થોડું સિરિયસલી આવ્યું છે એ વસ્તુ, કે હવે મારે કરવું છે આગળ કંઈક. આધ્યાત્મિક વૃત્તિમાં હું આગળ વધવા માંગતી હતી, પણ આમ જોવા જઈએ તો થોડુંક મગજ આમ રહેતું, થોડી વાર રહીને કરું, પછી કરીશ, એમ કરી અટકી જતું હતું. જે હવે સિરિયસલી થયું છે કે કરું કંઈક. છે ભગવાનની કૃપા અત્યારે, કે બધી બાજુથી મને સારો ઓપિનિયન મળી રહ્યો છે. એકચ્યુઅલી ગીતા મેં જ્યારથી હાથમાં પકડી ત્યારે પોઝિટિવિટી વધી છે. પ્લસ અત્યારે મને બીજા એક મળ્યા ભાઈ, એમણે પણ મને ગીતા માટે થોડું ઘણું ઉત્કારી, કે ચલો તમે બેન હજુ આમાં જાઓ છો તો થોડા હજુ આગળ જાઓ. એમના તરફથી પણ મને પ્રેરણા મળી. અને ક્લાસ સવારે ઉઠવું મારા માટે પહેલા ડિફિકલ્ટ હતું, કે ઉઠીશ કે નહીં ઉઠવું, પણ જોઈન કર્યા પછી હવે રેગ્યુલર થઈ ગયું છે, તો એ પણ હવે કદાચ મારા માટે સારો બેનિફિટ રહેશે. હરી બોલ એટલે પ્રભુ માતાજી. ખૂબ સરસ. બધાને મારા કરતા મારા શરૂ તરફ, થઈ ગયા અને વહેલા ઉઠતા બી શરૂ થઈ ગયા. બે મોટા બેનિફિટ હું કહું છું. સરસ હા માતાજી. મોટા બેને કરાવી છે. મારી મોટી બેન કેનેડા અત્યારે કતારમાં છે, મોટી બેન છે મારી. ઓકે, ધન્યવાદ માતાજી. ઓકે, મારા માટે કોઈ સલાહ સૂચન હોય તો કહી શકો છો. મારી કોઈ ભૂલ અથવા ખામી હોય તો મને બતાવી શકો છો. મને જ મદદ થશે. આમ તો હું તમારા માટે કૃપાળુ થઈશ. નહીં પ્રભુજી, જો શરૂઆતમાં જ તમારે અને માતાજીને કંઈક ડિસ્કશન થઈ કે તમે દીક્ષા લેશો કે નહીં લો. આની અંદર મને પણ એવું જ થતું હતું કે કદાચ આમાં ડીપમાં ગયા આપણે કદાચ, અને કોઈ કમ્પલસરી આવ્યું કે આ વસ્તુ થશે, તો એ ટાઈમે અમારે શું કરવું? તો ત્યારે તમે અમને એક જવાબ આપી દીધો કે ફિલહાલ તો તમે એમાં નથી આગળ વધવાના. ઓલરેડી તમે ઘરમાં કોઈ ઈષ્ટદેવને ભજતા હો તો એને છોડવાની જરૂર નથી, અને આ કાર્ય પણ સાથે સાથે લેવાય, વાંધો નથી આવે એવું. એવો જવાબ મેં વિચાર્યો. ઓકે, સરસ માતાજી. ધન્યવાદ. ઓકે, જૈવિક પ્રભુજી, આપનો મંતવ્ય બતાવી શકો છો આપ વિડીયો ઓન કરીને?
હરે કૃષ્ણ જૈવિક પ્રભુજી. અચ્છા, જૈવિક માતાજી છો. ઓકે, સોરી. જી આપ મ્યુટ છો માતાજી. માતાજી તમે મ્યુટ છો. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, મારા દીકરાના નામ પર છે આ ઓ અચ્છા અચ્છા. આઈડી અને ઓકે હું અટેન્ડ કરું છું. અને ઓકે. ખરેખર બહુ સારો અનુભવ રહ્યો છે. પોઝિટિવિટી બહુ સારી લાગે છે. ને બીજી હતું કે સવારે વહેલા ઉઠવાનું જે અઘરું પડતું હતું, હવે બહુ એટલે બહુ જ સરળ લાગે છે. ને સરસ માતાજી. પૂરો દિવસ પણ સારો જાય છે. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. માતાજી આપનું નામ? જાગૃતિબેન. અચ્છા અચ્છા, જાગૃતિ. આપણી સાથે બીજા એક જાગૃતિ માતાજી બી છે. ઓકે. હા, હા, જાગૃતિ મારા છે. ઓકે, બરાબર. સરસ માતાજી, ધન્યવાદ. ઓકે, ચાલો હવે રિપીટરમાંથી કોઈને કઈ મંતવ્ય બતાવવું હોય તો બતાવી શકે છે. રિપીટરમાં હું કોઈના નામ તો હમણાં નહીં બોલું, પણ ડેફિનેટલી જો કોઈને કઈ એવી ઈચ્છા હોય બતાવવાની પોતાની હોય તો વ્યક્તિત્વ કરી શકે છે. એમાં બધા આવી જાય. જી જય શ્રી માતાજી. આપ કઈ કહેવા માંગો છો? હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. મારે પણ એવું છે. હું પહેલી વાર આમ તો વાંચતી જ હતી ગીતા ને એવું બધું. પછી મારા બેન નીતાબેન છે ને, હા, અનિતાબેન. હા, એમને જોતી બધું કરતી. પેલા એમ થયું કે આ તો બધું બહુ અઘરું લાગશે. પછી મેં પહેલું લેવલ અટેન્ડ કર્યું, જોયું, સાંભળ્યું બધું, અને બહુ જ સારું લાગ્યું. ને પછી એમને કીધું બીજા લેવલમાં બી થઈ જાવ. આ 13મા અધ્યાયથી બીજું લેવલ ચાલુ કર્યું. ને ભગવાનની આસ્થાથી એ બધું બહુ સરસ લાગે છે. અને વહેલી નહોતી ઉઠી શકતી, પણ એ પણ એવું થયું. અને હવે મંગળા આરતી બી કરું છું, અને ભાગવતમ બી વાંચું છું, ચાલુ કર્યું છે. અને સારું લાગે છે. ઘરમાં થોડુંક આમ બધા સુતા હોય ને એટલે હું બહુ વાત નથી કરી શકતી, પણ મારી કોશિશ ચાલુ છે કે હું આવી રીતે લેવલ ટુ લેવલ બધું પૂરું કરું. એટલે તમારી જેવી સમજાવવાની બધી જે કોશિશ છે એ બધી બહુ સરસ લાગે. એટલે આમાં હું આગળ વધુ એવી ઈચ્છા છે બધી. તમારો ખૂબ ખૂબ આભાર. ડેફિનેટલી માતાજી, આપણે બધા સાથે આગળ વધશું. ભગવાનની કૃપા આપણા ઉપર બનેલી રહેશે. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી મંતવ્ય બદલ. ઓકે ઓકે, ચાલો બાકી બધા જે રિપીટર પાર્ટિસિપન્ટ છે આપણી બધા સાથે, એનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે મારું બળ બને છે, આત્મબળ બને છે. કન્ટિન્યુઅસલી રિપીટર તરીકે જોડાયેલા રહીએ છીએ તો મને પણ બહુ ઘણી હિંમત મળે છે. મને લાગે છે કે ક્યાંય હું પાછો પડીશ તો એ લોકો મારી સાથે જ છે. જી અમરીશનાથ પ્રભુજી, આપનો એડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. રિપીટર તરીકે હું એટલું જ કહીશ કે બધા ભગવદ્ ગીતાના જે લેવલ ક્લાસ ચાલે છે બધાએ રિપીટ કરવા જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. જી ડેફિનેટલી. આનંદ પ્રભુજીએ પણ પહેલા એ જ ઈચ્છા બતાવી કે ભાઈ ડેફિનેટલી બધા પોતે પણ આગળ વધશે અને બીજા પણ પ્રોત્સાહન આપે છે. અને આપ જેવા વરિષ્ઠ ભક્ત જો આપણને મળી જાય અને એ આપણને બીજાને પ્રેરણા આપે તો પર્ટિક્યુલરલી આપણે કહી શકીએ કે આજનું જે યંગ જનરેશન જે છે ઘણી સારી એ લોકોને દોરવણી મળી શકે અને સારા માર્ગે એ લોકો આગળ વધી શકે. જી કીર્તિવાન પ્રભુજી, શું કહો છો આપ? હરે કૃષ્ણ. બધા ડિવોટીનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી યાત્રાની અંદર સાથે સાથે છો અને અમે હાથે તમારી જોડે રહેવાના છે. બરોબર. તો આપણે ભગવાન નિત્ય પ્રાર્થના કરીએ કે આપણો નિત્ય સંગ મળતો રહે. બીજું કે મારું એટલું કેવું કે તમે જો ઈચ્છા કરી છે બરોબર ભગવાન વિશે જાણવાની, તો ભગવાન ચોક્કસ આપણા માટે વ્યવસ્થા કરે છે. તો તમને એ જગાડશે પણ, બરોબર, અને ઉઠાડશે, તમને યાદ કરાવશે, તમને એવા ભક્તોને મળાવશે. તો ચોક્કસ તમે એ તરફી ઈચ્છા તમારી કાયમ રાખજો. બરોબર. તો ચોક્કસ ભગવાન મદદ કરે છે. બરોબર. અમારે બી એવી જ હતી. અમારે કોઈ આજુબાજુ કઈ નહોતું, કે કોઈ કોન્ટેક્ટ નહોતો, બનાવ્યા ફેસબુક થી કોન્ટેક્ટ છે. બરોબર. એવી રીતે અત્યારે આવતા આવતા તમારી સાથે આવી ગયા. બરોબર. એટલે મીન્સ ધીમે ધીમે ભગવાન કેવું છે આપણા માટે વ્યવસ્થા કરે છે. અને આપણે કોન્સ્ટન્ટ એ તરફી આપણું જે કોઈ બી ડિસિઝન હોય તો એ તરફી આપણો મોડ રાખીશું. બરોબર. તો આપણું જે બીજું કામ ખરું ને એ પણ હવે મારે એવું ના કેવું જોઈએ. બરોબર ને, પણ કેવું છે એવું વ્યવસાયની થતી હોય છે. બરોબર. પણ ચોક્કસ આ કલ્યાણકારી છે. અને તમે આ જ આપણા માટે રસ્તો સારામાં સારો છે. કેમ કે
આ જગતને કેવું છે સમજવું બહુ અઘરું છે, બરોબર ને? કેમ કે દરેક વાતની અંદર કીધું ને કે અત્યારે એક જ માણસની અંદર આસુરી ગુણો છે, બરોબર? હવે આપણામાં દેવી ગુણો હોય તો આપણે એના પર દયા આવે આપણને, બરોબર? પણ એ ના સમજી શકે તો આપણા માટે એ બધી જ રીતે પીડાદાયક હોય, બરોબર? પણ આપણે જયારે ભગત બનીએ છીએ ત્યારે ચોક્કસ આ જ્ઞાન આવે છે, અને આપણો જે પ્રભુજી કીધું સંભાવ આવે છે, દરેક જીવો પ્રત્યે સંભાવ આવે છે, દરેક જીવ પ્રત્યે આપણે આપણી જવાબદારી સમજીએ છીએ, અને આપણું કામ પણ સરસ રીતે કરીએ છીએ. એટલે કોઈ પણ રીતે આપણને નુકસાનકારક નથી, બરોબર? એક જીવન જીવવાની આપણની સ્ટાઇલ, બરોબર, કે આપણી જે જીવન જીવવાની પદ્ધતિ, કે આપણી જે ભગવદ્ ગીતા પર જે લાઈફ મેન્યુઅલ છે, બરોબર ને, કેવી રીતે ઉઠવું, ખાવું, બેસવું, બધું જ આપણને સરસ રીતે શીખવે છે. અને પ્રભુજીની પણ આપણા પર ખૂબ કૃપા છે, બરોબર? કેતન પ્રભુજી આપણને બિલકુલ સરસ રીતે સમજાવે છે, બરોબર ને? મને બી એવો કોઈ એવો ટાઈમ છે ને મિસ કરવાની મને પણ એમ બિલકુલ ઈચ્છા હોય છે કે એમનો કોઈ પણ લેક્ચર મિસ ના થાય, બરોબર? પણ હવે આપણે સંસારી છે, કંઈક આડું અવળું પેલું થઈ જાય તો કોઈ વાર લેક્ચર આપણે પણ રેકોર્ડિંગ જોઈ લેવાનું, બરોબર? પણ મિસ કરવાનો પ્રયત્ન નહીં કરવાનો. અને બધા જ આપણા જે ભગવાનના ભક્તો છે, બરોબર, એ આપણને સરસ જ્ઞાન આપે છે, અને ભગવાન જેટલા જ દયાળુ છે, બરોબર? તો આપણે એ ચોક્કસ ભાવ રાખવાનો છે. અને બધાને વિનંતી છે કે બને ત્યાં સુધી યાત્રામાં આવવાની પ્રયત્ન કરો. ત્યાં આગળ આપણે બધા મળીશું ને તો ખૂબ મજા આવશે, ખૂબ આનંદ આવશે, બરોબર? કેમ કે ભગવાનની સેવા છે ત્યાં આગળ. અને ખૂબ જ અમે બધા મળીએ એટલા માટે જ, કેમ કે અમે એમ સમય નથી મળતો મંદિરે જવાનો ખાસ, પણ જયારે આવી યાત્રા હોય છે ત્યારે ચોક્કસ ભક્તો જોડે મળીએ છીએ, તો એમના જે અનુભવો આપણને શેર કરે છે ને, એનાથી આપણી ભક્તિ પણ દ્રઢ થાય છે, અને આપણે કેવી રીતે આગળ વધવું છે એ પણ આપણને ગાઈડન્સ મળે છે. તો ચોક્કસ જે આપણે એમ ઇન્ડિવિડ્યુઅલી એમ બહારથી મળીએ છીએ, બરોબર, મીન્સ આપણે લાઈવ મળીએ છીએ, પણ જયારે એમ ફેસ ટુ ફેસ મળીએ છીએ તારો એનો પણ એક અલગ પ્રભાવ છે. તો ચોક્કસ જોડાવો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ કીર્તિવાન પ્રભુજી. જી વિમલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. બધા ભક્તોને એક જ વિનંતી છે કે હવે આ બહુ મોટો ગેપ થઈ રહેવા જઈ રહ્યું છે, કે લેવલ 2 કમ્પ્લીટ થયો છે, પણ યાત્રાના કારણે આપણે લેવલ 1 પણ સપ્ટેમ્બરમાં આવશે. તો ત્યાં સુધીમાં આપણે લેવલ 1 પણ જોઈ લેવું. એ પણ લેવલ 1 ના જે ક્લાસ કર્યા હશે તો એના વિડીયો, અને લેવલ 2 ના તો એ પ્લેલિસ્ટ હું પૂછીને એકવાર મૂકી દઈશ, તો તમે ડેઈલી એનું પઠન કરો, કે જેથી તમારે એમાંથી ભટકી ના જાવ. કારણ કે માયાદેવી તો છે જ, તો એ ક્યારે આપણી પર પ્રહાર કરશે ને તે ખ્યાલ નહીં આવે. તો બને ત્યાં સુધી કંઈક ને કંઈક શ્રવણમ ડેઈલી કરતા રહો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ વિમલા માતાજી. વિમલા માતાજી અને કીર્તિવાન પ્રભુજીને પણ ખૂબ ખૂબ અલગથી ધન્યવાદ. આપણા કો હોસ્ટ તરીકે સેવા આપી રહ્યા છે, વોટ્સએપ ગ્રુપના એડમિન તરીકે બી સેવા આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ સર્વેને. ઓકે, ચાલો તો આજે આપણે આગળ વધીએ 18મા અધ્યાયમાં. ઓકે, તો 18મો અધ્યાય આપણે 11 વિભાગમાં વિભાજિત કરેલો છે. આપણે સૌથી લાંબો અધ્યાય છે, 78 શ્લોક છે આપણે આમાં. અને આજે આપણે પહેલા વિભાગમાં એટલે આજના ક્લાસમાં આપણે 40 શ્લોક લેશું, 1 થી 40, અને બાકીના 38 શ્લોક છે આપણે આવતીકાલે લેશું. અને 18મો અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. અર્જુનનો આ છેલ્લો પ્રશ્ન છે આપણે કહી શકીએ. અને આ છેલ્લા પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે જ્ઞાન આપ્યું હતું ને, પેલા ભગવાન એનો સંક્ષિપ્તમાં એકદમ ટુ ધ પોઈન્ટ જવાબ આપી દે છે. પછી ભગવાન આખું ડિટેલમાં આપણને સમજાવે છે. તેના સંદર્ભમાં ભગવાન આપણને પેલા કર્મયોગ વિશે જ્ઞાન ફરીથી આપે છે, પછી આપણને જ્ઞાન યોગ વિશે સમજાવે છે, પછી આપણને ભક્તિ યોગ વિશે સમજાવે છે, અને અંતમાં ભગવાન આપણને પોતાના ધામ સુધી પહોંચાડીને લઈ જાય છે. તો આ રીતે આપણે આગળ વધીએ તો અર્જુનના પહેલા શ્લોકમાં પ્રશ્ન ઉઠે છે. અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ અથવા તો ત્યાગનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું, અથવા તો પર્પસ, ઓબ્જેક્ટિવ. કોઈ માણસ શું કામે બધી ચીજ છોડે અથવા તો ત્યાગ કરે, અથવા તો કોઈ વ્યક્તિ શું કામે સંન્યાસ ધારણ કરે. અને પછી બીજો પ્રશ્ન તરીકે પૂછે છે, પેટા પ્રશ્ન તરીકે, અને હે કેશીનું સુદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન અથવા તો સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. એટલે કે કોઈ વ્યક્તિ બધું છોડી દે, ત્યાગ કરી દે અને સંન્યાસ ધારણ કરી લે તો એનું જીવન કેવું હોય છે, અથવા તો એનું ત્યાગમય જીવન કેવું હોય છે, અથવા સંન્યાસ આશ્રમમાં કેવી રીતે આગળ વધે છે. તો આના સંદર્ભમાં ભગવાન પહેલા આપણને ત્યાગની પરિભાષા આપે છે. પછી ત્યાગમય જીવન કેવું હશે એના સંદર્ભમાં ભગવાન આપણને કર્મયોગથી લઈને પછી જ્ઞાન યોગથી લઈને ભક્તિ યોગ સુધી બધું ભગવાન આપણને ડિટેલમાં સમજાવે છે. બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે કાંઈ પણ જ્ઞાન આપણને ભગવાને આપેલું છે. કારણ કે ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ ગ્રહણ કરવાનો ભગવાન આપણને સૌથી પહેલા મતલબ એમ સમજાવે છે કે ભાઈ બધી ચીજો છોડીને આપણે જંગલમાં નથી જવાનું. તમારે આપણે બધા સંસારી છીએ, બધાને આપણે ગ્રસ્ત જીવન છીએ. આ સંસારમાં રહીને, આ જીવનમાં રહીને બધી જવાબદારીઓ નિભાવીને આપણે ત્યાગમય જીવન જીવવાનું છે.
તો એ કેવી રીતે જીવાય, કેવા કર્મોમાં આપણે પ્રવૃત્ત થવાનું, કર્મ પ્રત્યે આપણો દ્રષ્ટિ કેવી હોવી જોઈએ, કેવી આપણી બુદ્ધિ કેળવવી જોઈએ, કેવા પ્રકારે આપણે કર્તા ભાવ કેળવવો જોઈએ, અથવા તો કેવા સાત્વિક કર્તા તરીકે આપણે આગળ વધવું જોઈએ. આ બધું ભગવાન આપણને બતાવે છે. સાથે સાથે આપણને આપણી બુદ્ધિ, આપણી ધૃતિ, પછી આપણું સુખ, આ બધું જ ભગવાન આપણને ડિટેલમાં બતાવે છે. અહીંયા સુધી આપણે આજે કવર કરશું. પછી આવતીકાલે ભગવાન આપણને જ્ઞાન યોગ તરફ આગળ વધારશે અને પછી ભક્તિ યોગ તરફ આગળ વધારશે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ શું આપે છે. અને ભગવાન જવાબ આપતા પહેલા એ ટાઈમમાં પણ આવા બધા ઘણા બધા અલગ અલગ મંતવ્યો હતા. એવું નથી કે આપણે આજની તારીખમાં આપણો આ મોટો પ્રશ્ન છે કે ભાઈ શું આ સંસાર બધો ખોટો છે, આસાર છે, સંસાર અસાર છે, બધું છોડી છાડીને આપણે જંગલમાં વહી જવું જોઈએ, સંન્યાસ લઈ લેવો જોઈએ. તો ડેફિનેટલી આવા બધા મંતવ્ય અથવા કન્ફ્યુઝન અલગ અલગ ટાઈપના એ ટાઈમમાં પણ પ્રવૃત્ત થયેલા હતા. તો ભગવાન એ ટાઈમમાં ક્યાં મંતવ્ય હતા એ પહેલા બતાવે છે. પછી ભગવાન પોતાનો મંતવ્ય આપીને આપણને સારાંશના રૂપમાં બતાવે છે. તો બીજા શ્લોકમાં ભગવાન જવાબ આપતા કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગનો વિધવાનો સંન્યાસ કહે છે. એટલે કે ભાઈ ભૌતિક ઈચ્છા જે કાંઈ પણ આપણે કેળવીએ એ બધી ચીજો, એના સંદર્ભમાં જે કાંઈ પણ કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ એ બધી છોડી દેવાની. એના સંદર્ભમાં કેટલાક વિદ્વાનો એમ કહે છે કે એને સંન્યાસની પરિભાષા તરીકે બતાવે છે. અને વળી પાછા બીજા લોકો શું કહે છે કે વળી સર્વ કર્મોના ફળના ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. એટલે કે ભાઈ એ લોકોનું કહેવાનું મંતવ્ય શું છે કે ના ભાઈ બધા કર્મો છોડવાનો જોઈએ, પણ કર્મ ફળનો ત્યાગ કરવો જોઈએ, એમ એ લોકો પોતે બતાવે છે. એટલે કે અહીંયા જોઈ શકીએ કે આપણે ભગવાન બે મંતવ્ય બતાવે છે. હજી ભગવાન આપણને બીજા બે મંતવ્ય બી બતાવે છે. તો ત્રીજા શ્લોકમાં કહે છે કે કેટલાક વિદ્વાનો જણાવે છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી ત્યજવા જોઈએ. એટલે કે આના સંદર્ભમાં જોઈએ આપણે તો જેમ પહેલા આપણે આગલા શ્લોકમાં કીધું ને, ભગવાને જે વિદ્વાન લોકો શું ગણે છે કે બધા સકામ કર્મોનો પરિત્યાગ કરવો જોઈએ. તો એના સંદર્ભમાં અહીંયા પણ આ લોકો આપણને જ બતાવે છે, જે ત્રીજો ટાઈપનો ઓપિનિયન જે ભગવાન બતાવે છે કે બધા પ્રકારના સકામ કર્મોમાં કંઈક ને કંઈક તો દોષ રહેલો છે. એટલે કે બધા એને આપણે ત્યજવા જોઈએ અથવા તો છોડી દેવા જોઈએ. પછી ભગવાન હવે ચોથો ઓપિનિયન આપણને બતાવે છે. તો એના સંદર્ભમાં કહે છે કે છતાં અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યજવા ન જોઈએ. તો આવી રીતે ભગવાને આપણને 4 ઓપિનિયન બતાવ્યા. આ બધા ઓપિનિયન પણ એ ટાઈમમાં અલગ અલગ હતા. આજની તારીખમાં પણ ઘણા બધા એવા બધા ઓપિનિયન હોય છે તમારે બધાના. તો આના સંદર્ભમાં પછી હવે 4 ઓપિનિયન ભગવાન બતાવીને ભગવાન પોતાનો મત આપે છે. તો હવે કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, હવે ત્યાગ વિશે મારો નિર્ણય સાંભળ. હે નરશાર્દુલ, શાસ્ત્રોમાં ત્યાગ 3 પ્રકારનો કહેવામાં આવે છે. એટલે કે સૌ પ્રથમ જે અર્જુનનો પ્રશ્ન હતો ને કે ભાઈ માણસો ત્યાગ શું કામ કરે છે, એનો ઉદ્દેશ શું હોય છે. તો એના સંદર્ભમાં ભગવાન અલગ અલગ 4 ઓપિનિયન બતાવ્યા. અને બીજો પ્રશ્ન જે અર્જુનનો હતો કે ત્યાગમય જીવન કેવું હોય છે, એના સંદર્ભમાં ભગવાને જે અલગ અલગ 4 ઓપિનિયન બતાવ્યા આપણે એને કનેક્ટ કરી શકીએ. હવે ભગવાને શરૂઆત આપણને કરે છે ત્યાગની પરિભાષા આપીને. જે અર્જુનનો પહેલો પ્રશ્ન હતો કે ભાઈ લોકો ત્યાગ પાછળનો ઉદ્દેશ શું છે. એટલે કે ત્યાગની પરિભાષા આપીને ભગવાન આપણને સમજાવે છે કે કેવા પ્રકારનો હોય છે. તો હવે ભગવાનનો મંતવ્ય સાંભળીએ આપણે. તો ભગવાન આપણને 5 શ્લોકમાં પોતાનું મંતવ્ય આપીને કહે છે, યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ. અને આ જે ભગવાન પોતાનું મંતવ્ય બતાવે છે એ આપણે જોઈ શકીએ કે ઓલમોસ્ટ 4 અલગ અલગ પ્રકારના આપણને મંતવ્ય બતાવ્યા, એમાં જે ચોથો મંતવ્ય હતો એની સાથે આપણે મેચ થાય છે તમારે. પણ સાથે સાથે ભગવાન એમાં એડ કરે છે કે પણ તે અવશ્ય કરવા જોઈએ. અને ખરેખર યજ્ઞ, દાન તથા મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે કે જે લોકો સંત પુરુષો, મહાત્માઓ, જે લોકો આ બધી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, પૂર્ણતાને પ્રાપ્ત કરેલું છે, અથવા તો ભગવાનના ધામમાં પહોંચ્યા છે, એ લોકોએ પણ આ બધા કર્મો કરેલા હતા. ક્યાં કર્મો? તો કે ભાઈ યજ્ઞ, તપ અને દાનના કાર્યો એ લોકોએ પણ ક્યારેય છોડ્યા નહોતા તમારે. અને એ લોકોને પણ એ શુદ્ધિ અથવા તો પૂર્ણતા પ્રાપ્ત ત્યારે જ થઈ જ્યારે આ બધા કાર્યોમાં એ લોકો પ્રવૃત્ત થયા હતા તમારે. હવે પછી ભગવાન આપણને આગળ વધતા બતાવે છે પોતાના મંતવ્યના સંદર્ભમાં. તો 6થા શ્લોકમાં ભગવાન કહે છે કે આ બધા કાર્યો, એટલે કે આ બધા કાર્યો તો કે ભાઈ યજ્ઞ, તપ અને દાન કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વિના કરવા જોઈએ. તો આ જે ભગવાનનો મંતવ્ય છે આપણે જોઈ શકીએ છીએ કે જે બીજા ટાઈપનો મંતવ્ય હતો ને, જેમાં કહેવામાં આવેલું હતું ને કે ભાઈ બધા કર્મોનો પરિત્યાગ આપણે નથી કરી શકતા, પણ કર્મફળનો ત્યાગ કરવો જોઈએ. જે કેટલાક બુદ્ધિમાન લોકો બતાવે છે એ રીતે જે 4 મંતવ્યમાં ભગવાને બતાવ્યું. એટલે કે બીજો અને ચોથો મંતવ્ય ભગવાન કમ્બાઈન કરીને હવે આપણને આ રીતે બતાવે છે પોતાના મંતવ્ય તરીકે કે ભાઈ યજ્ઞ, તપ અને દાન એ કાર્યો આપણે ક્યારેય છોડવા ન જોઈએ, અવશ્ય એને કરવા જોઈએ. અને કેવી ભાવનાથી કરવા જોઈએ
એ ભગવાન પછી આપણને આ શ્લોકમાં બતાવે છે કે ભાઈ કર્મફળની આસક્તિ રાખ્યા વગર આપણે એ કરવા જોઈએ, એટલે કે આપણી ડ્યુટી સમજીને આપણે કરવા જોઈએ. અને હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ, આજ મારો અંતિમ મત છે. એટલે કે ભગવાને આપણને પોતાનું મંતવ્ય 5મા અને 6ઠા શ્લોકમાં બતાવ્યું કે ભાઈ યજ્ઞ, તપ અને દાન એ કાર્યો આપણે ક્યારેય ત્યાગવા ન જોઈએ, અવશ્ય આપણે કરવા જોઈએ. એ કરશું તો જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકશું. સાથે સાથે ભગવાને આપણને પણ બતાવી દીધું. અને હવે કેવા ભાવથી કરવા જોઈએ એ પણ ભગવાને આપણને બતાવ્યું કે ભાઈ કર્મફળની આશા રાખ્યા વગર આપણે, એટલે કે આપણે આપણી ડ્યુટી અથવા ફરજ સમજીને આપણે કર્તવ્ય સમજીને આપણે કરવા જોઈએ. આ જ ભગવાનનો અંતિમ મત હતો. હવે આપણે જોઈએ આગળ વધતા ભગવાન આપણને બતાવે છે 7મા શ્લોકમાં કે નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જે કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે છે તે એવા ત્યાગને તામસી કહેવામાં આવે છે. કારણ કે અર્જુનના ભગવાને પહેલા શું કીધું કે હું કેવા પ્રકારના 3 પ્રકારના છે બતાવીશ. એટલે કે ભગવાને પહેલા આપણને ત્યાગની પરિભાષા આપી કે ભાઈ શેને ત્યાગ કહેવાય તમારે, તો કે ભાઈ યજ્ઞ, તપ અને દાન એ કર્મો આપણે અવશ્ય કરવા જોઈએ. એના સિવાયનું બધું આપણે ત્યાગ કરી શકીએ, પણ આનું ત્યાગ ક્યારેય આપણે ન કરવો જોઈએ. અને પણ આપણે કર્મફળની આશા વિના કરવા જોઈએ. હવે ભગવાન આપણને જે લોકો વ્યક્તિ માની લ્યો આ બધા જે જાગૃતિ માતાજી આપણા એડ્રેસ છે. પ્રભુજી, કળિયુગનો યજ્ઞ તો આપણે જપ યજ્ઞ ગણવાનો ને આ સંદર્ભમાં? ડેફિનેટલી 100% માતાજી. ઓકે. કારણ કે આપણા માટે કળિયુગમાં એકમાત્ર સાધન ઉપલબ્ધ છે, આપણે કહી શકીએ. પણ બાકી બધું જેમ આપણે કહીએ ને કે ભગવાનની ભક્તિ કરવાના સંદર્ભમાં જો હોય તો આપણે જેમ સાધના ભક્તિના સંદર્ભમાં જેમ આપણે બધું જાણીએ છીએ ને, સવારના પૂરમાં મંગળા આરતી કરવાની, તુલસી આરતી કરવાની, ભગવાનને ભોગ ધરાવવાનો, પછી આપણા શાસ્ત્રોનું પઠન કરવાનું, પર્ટિક્યુલરલી ભગવદ્ ગીતા, ભાગવતમ, પછી આપણે એકાદશીને બધાનું વ્રત કરવાનું, 4 નિયમોને પાળવાના આપણે, આ બધું પણ આપણી સાધના ભક્તિમાં આવી જાય. એટલે કે ઇઝ અ પાર્ટ ઓફ ધ ભક્તિ. તમારે ઓવર એન્ડ અબવ જે આપણે જપમાળા કરતા હોઈએ, તમારે જપમાળા આપણે કમ્પલસરી મેન્ડેટરી થઈ ગઈ, ભગવાનના યજ્ઞ તરીકે આપણે કરવી જોઈએ. ઓકે માતાજી, સારો પ્રશ્ન હતો. તો આના સંદર્ભમાં ભગવાન આપણને બતાવે છે કે ભાઈ જે આપણા નિયત કર્તવ્ય કર્મો હોય અથવા તો જે આપણે નિત્ય કર્તવ્ય કર્મ કરતા હોઈએ અથવા જે નિર્દિષ્ટ કર્તવ્ય હોય એ પણ આપણે અવશ્ય કરવા જોઈએ. પણ એમાં કંઈક જો આપણે મોહવશ આપણે કરીએ, તમારે જેમ કહે છે ભગવાન મોહવશ પોતાના નિત્ય કર્મોને ત્યજી દે છે. આપણે સમજીએ કે ભાઈ જેમ આપણે કીધું ને કે ભાઈ ઘણા લોકો શું કે ભાઈ આ સંસાર ખોટો છે, થાકી ગયા હોય, હારી ગયા હોય, કંટાળી ગયા હોય અને ઘર પરિવારને બધું છોડી અને પછી ચલો છોડો ઘર બાર અને ચલો હરિદ્વાર, એવા ટાઈપની જો વૃત્તિ બતાવે તો એને કહેવાય છે, ભગવાન કહે છે તામસી કહેવામાં આવે છે. જી અમરેશનાથ પ્રભુજી, શું કહેશો આપ? પ્રભુજી, હવન કુંડનું ને યજ્ઞની વાત કરીને તો આપણે જપ એ રીતે મોટેથી કરવા જોઈએ છે જે જપ રૂપી આહુતિ કાનના અંદર જે હવન કુંડ છે એમાં પડવી જોઈએ. હરે કૃષ્ણ. હા, આપણે નોર્મલી જે જપ કરતા હોઈએ છીએ એટલીસ્ટ એવા સાઉન્ડથી કરવી જોઈએ કે એટલીસ્ટ આપણને તો પોતાને સમજાય. અને જો આજુબાજુ વાળા લોકોને ડિસ્ટર્બ ન થતું હોય તો આપણે એ રીતે કરીએ તો કદાચ એ લોકોના કાનમાં જાય અને એ લોકોને પણ લાભ થઈ શકે. અને જો કોઈ આપણી આજુબાજુમાં કોઈ ન હોય તો પણ આપણે થોડા લાઉડલી કરી શકીએ, કારણ કે આજુબાજુ ઘણા બધા એવા જીવજંતુ હોય તમારે જેને આપણે કદાચ જોઈ બી ન શકતા હોય. ઇવન એના કાને જાય ને તો એનું પણ કલ્યાણ થાય તમારે. એવી ભાવનાથી પણ આપણે કરી શકીએ ડેફિનેટલી. અને એનાથી પણ ઉપર છે આપણે કીર્તનમાં ને એમાં બધામાં બી જોડાઈએ તો પણ સારું છે. આપણે 3 પ્રકારે આપણે જપ યજ્ઞ થઈ શકે. એક મનમાં થઈ શકે, એક આપણે પોતે સાંભળી શકીએ, એક બીજા લોકોને સંભળાવીને કરી શકીએ, અને એક આપણે કીર્તન તરીકે જોડાઈ શકીએ. ધન્યવાદ અમરીશનાથ પ્રભુજી. તો આ રીતે ભગવાન કહે છે કે ભાઈ તામસી કોને કહેવાય કે ભાઈ જે આવી રીતે પોતાના મોહ વજેના સંદર્ભમાં આપણે દાખલો લીધો કે બધું છોડી છાડીને વયો જાય અને કે ભાઈ ચાલો હું તો કંટાળી ગયો છું, ભગવાનની ભક્તિમાં લાગી જાઓ. પાછો ત્યાં જઈને કંઈક એનું બીજે જ મન લાગતું હોય તમારે. હવે ભગવાન આપણને 8મા શ્લોકમાં બતાવે છે કે જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક કલેશના ભયથી ત્યજી દે છે તો તેને માટે કહેવાય છે કે તેણે આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. ઘણીવાર જો આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે કામથી કંટાળી જઈએ છીએ, ક્યારેક ક્યારેક થાય વાત અલગ છે, પણ આપણે કામથી કંટાળવાના કારણે આપણે એનાથી દૂર ભાગીએ અથવા એને છોડી દઈએ. એના બી આ કામમાં તો બહુ થાક લાગે છે, આ કામ તો મારાથી નહીં થાય તમારે. ક્યારેક ક્યારેક જેમ કે આપણને શું છે, તમે જો ઘણીવાર પર્ટિક્યુલરલી આમાં હાઉસવાઈફનું એક્ઝામ્પલ આપણે લઈ શકીએ. અને કદાચ મારા ખ્યાલથી કોઈક માતાજી આપણને આ પ્રશ્ન બી કરેલો હતો કોઈ ક્લાસમાં.
આપણે આ લેવલ 2 ના ક્લાસમાં કર્યો હતો કે ભાઈ બ્રિજ ક્લાસમાં કર્યો હતો, મને યાદ નથી. કે ભાઈ એટલું બધું એના ઉપર કામ આવી જાય છે કે એમ લાગે કે ભાઈ આ બધું હું કેવી રીતે કરી શકું. તમારે બાળકને સંભાળવાનું, ઘર પરિવારની જવાબદારી, સાસુ સસરાની બધાની જવાબદારી, પ્લસ પોતે આધ્યાત્મિક માર્ગમાં જે બધા નિયમે સંકલ્પ લીધેલા હોય તમારે એમાં આગળ વધવાનું. આવી બધી જવાબદારીઓ આપણે લઈ તો લીધી, સંકલ્પ તો લઈ લીધા, પણ ઘણી વાર આપણને હવે લાગે કે આ બધું બહુ કષ્ટદાયક છે કે ચાલો હવે આમાં આ કોમ્પ્રોમાઇઝ કરો, આમાં આ કોમ્પ્રોમાઇઝ કરો, આમાં આ કોમ્પ્રોમાઇઝ કરો. જો એવી રીતે આપણે એ ભાવનાથી આપણે એને છોડતા જઈએ તમારે, તો આપણે કહીએ કે ત્યાગ તો કર્યો બરાબર છે, પણ એ ત્યાગ કેવો થયો? જેમ ભગવાને આ બતાવે છે ને કે રજોગુણમાં કર્યો છે તમારે. આપણે જો એટલી જ જવાબદારી બધી લઈએ છીએ, અથવા તો ભગવાન પણ આપણને એટલી જ જવાબદારી આપે છે કે જેટલી આપણે નિભાવી શકીએ. ભગવાન તકલીફ પણ એટલી જ આપે છે કે જેટલી આપણે એને સહન કરી શકીએ. ભગવાન દુઃખ પણ એટલું જ આપે છે કે જેટલો આપણે એનો સામનો કરી શકીએ તમારે. તો આ રીતે જે કાંઈ પણ આપણી જવાબદારીઓ આપણા ઉપર આવી પડેલી હોય, આપણે એમાંથી કંઈક ને કંઈક માર્ગ કાઢીને છે ને આપણે એને નિભાવવાની પૂરેપૂરી કોશિશ કરવી જોઈએ તમારે. બાકી જો આપણે કહીએ કે ભાઈ મને બહુ બર્ડન થતું હતું ને મેં આ મૂકી દીધું, મેં આ છોડી દીધું, તો એ ટાઈપનો ત્યાગ આપણે કહી શકીએ કે ભાઈ રજોગુણી ત્યાગ. જેમ ભગવાને આપણને સ્પષ્ટ કરીને બતાવે છે, શું કહે છે? કષ્ટપ્રદ સમજીને, એટલે કે બહુ તકલીફ અથવા તો બહુ પેઇનફુલ અને શરીરના કલેશ, ના ભાઈ હું તો બહુ થાકી જાઉં છું, મારાથી નથી થતું, આટલું બધું તો નહીં કરી શકું તમારે. આવી ભાવનાથી જો કોઈ કરે તમારે છોડી દે તો ડેફિનેટલી રજોગુણમાં ત્યાગ કહેવાય. હવે પછી ભગવાન આપણને સાત્વિક ત્યાગ વિશે બી બતાવે છે. તો ભગવાન કહે છે કે હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે, ત્યારે તેઓ ત્યાગ સાત્વિક ત્યાગ કહેવાય છે. તો ડેફિનેટલી આપણે જો આના સંદર્ભમાં આપણે નિયત કર્મને ફરીથી આપણે યાદ કરી લઈએ. આપણા નિયત કર્મો ક્યાં ક્યાં છે? તો કે ભાઈ સૌથી પહેલા તો આપણે ભગવાનના દાસ છીએ, ભગવાનની સેવા કરવી એ આપણો પહેલો નિયત કર્મ છે. આપણે બીજું નિયત કર્મ આપણે કહી શકીએ કે ભાઈ આપણા ગુણ અને સ્વભાવ પ્રમાણે જે કાંઈ પણ કારકિર્દી આપણે ચૂઝ કરેલી હોય તમારે, એ પણ આપણું નિયત કર્મ છે. એ પણ આપણે અવશ્ય કરવું જોઈએ. અને ત્રીજું નિયત કર્મ જો આપણે કહીએ તો જે આપણે સંસારમાં અથવા તો ગ્રહસ્થ જીવનમાં આપણે સંકળાયેલા છીએ એના પ્રત્યે આપણા જે ઘર પરિવાર પ્રત્યેની આપણી જે જવાબદારી છે એ પણ આપણું નિયત કર્મ છે. આ ત્રણ આપણા નિયત કર્મને આપણે ડિવિઝન તરીકે કહી શકીએ. તો આ ડેફિનેટલી આ બધા કર્મો જે છે આપણે કરવા જ જોઈએ તમારે. આને તો આપણે ક્યારેય ત્યાગી જ ન શકીએ તમારે. અને સાથે સાથે ભગવાન આપણને પણ કહે છે કે ભૌતિક સંગ અને ફળની આસક્તિનો સર્વથા ત્યાગ. આના સંદર્ભમાં ભૌતિક સંઘનો મતલબ આપણે એ રીતે કહી શકીએ કે ભાઈ આસ્તે આસ્તે જેટલી આપણી ઈચ્છા જે છે ને એ આપણે ઓછી કરવાની છે. આપણે ભૌતિક દુનિયા રિલેટેડ જે કાંઈ પણ આપણી ઈચ્છાઓ અથવા ઇન્દ્રિય તૃપ્તિ, શરીર સુખ માટે કાર્યમાં જે આપણે પ્રવૃત્ત થવાની ઈચ્છા ધરાવતા હોઈએ એ આપણે ઓછી કરવાની છે. અને ફળની આસક્તિનો ત્યાગ, એટલે કે જે કાંઈ પણ આપણે કર્મ બી કરતા હોઈએ, એવા નિયત કર્મ બી જે કરતા હોઈએ એમાં પણ કોઈ ફળની આસક્તિ નથી રાખવાની, જે ભગવાને આપણને પહેલા જ બતાવી દીધું. ઇવન યજ્ઞ, તપ અને દાન કરીએ એમાં પણ કોઈ ફળની આસક્તિ નથી રાખવાની આપણે. તો ભગવાન કહે છે કે આ જો ત્યાગ આપણે કરેલો હોય તો એ આપણો સાત્વિક ત્યાગ છે. અને આ કહી શકીએ કે આપણે એકદમ ઉચ્ચતર હાઈએસ્ટ લેવલ ઓફ લિવિંગ આપણે કહી શકીએ કે ભાઈ બધી પોતાની જવાબદારી નિભાવે છે, બધા પોતાના નિયત કર્મો કરે છે અને સાથે સાથે કર્મફળની કોઈ આશા બી નથી રાખેલી. તો ધીસ ઇઝ ધ આપણે કહી શકીએ કે ટોટલી પ્યોર હાઈએસ્ટ લેવલ ઓફ લિવિંગ. જી અમરીશનાથ પ્રભુજી, શું કહો છો? કૃષ્ણ પ્રભુજી, કહેવાનો મતલબ કે જે આપણે 60% ભાગ નિયત કર્મોનો છે, મોટા ભાગે કૃષ્ણ ભક્તિમાં વાપરવા જોઈએ. હરે કૃષ્ણ. જી પ્રભુજી, એકદમ વાત બરાબર છે આપની કે અમુક લાઈફના લિમિટ આવી જાય ને એના પછી તો આપણે કહી શકીએ કે 24 કલાકમાંથી મેક્સિમમ ટાઈમ આપણા જે આપણું નિયત કર્મનું સૌથી પહેલું કર્મ છે ભગવાનના દાસ તરીકે આપણી સેવા કરવી અથવા તો ભગવાનની ભક્તિમાં આપણા જવા જોઈએ. એટલા જ માટે તો ભગવાને આપણને વર્ણાશ્રમ આપેલો છે. બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ, સંન્યાસ. બ્રહ્મચર્યમાં હોઈ શકે આપણે બહુ ઓછો ટાઈમ ભક્તિને આપતા હોઈએ. વનપ્રસ્થમાં આપણે ગ્રહસ્થ જીવનમાં આપણે 100 ટાઈમ આપતા હોઈએ. અને પછી જો આપણે વનપ્રસ્થ અને સંન્યાસ જીવનમાં જો આપણે આગળ વધીએ ત્યારે મેક્સિમમ ટાઈમ આપણો ભગવાનની ભક્તિમાં જવો જોઈએ. હવે પછી ભગવાન આપણને આગળ વધતા કહે છે 10મા શ્લોકમાં કે સત્વગુણમાં સ્થિત બુદ્ધિમાન ત્યાગી કે અશુભ કર્મ પ્રતિ ગુણા કરતો નથી કે શુભ કાર્યમાં લિપ્ત થતો નથી, તે કર્મ બાબત કોઈ સંદેહ ધરાવતો નથી. તો આના સંદર્ભમાં આપણે દાખલા દ્વારા સમજીએ કે જેમ કે માની લો આપણે મંદિરમાં જઈએ, બરાબર છે, આપણી સત્વગુણમાં આપણી બુદ્ધિ સ્થિત છે, મંદિરે જવું જોઈએ, મંદિરમાં સેવા આપવી જોઈએ, બધું બરાબર છે તમારે. પણ હવે માની લો મંદિરમાં જઈને આપણને કોઈ કહે કે ભાઈ તમે આ થોડુંક આમ વાસણ ધોવાનું કામ કરી દો,
અથવા તો થોડુંક ઓલું ટોયલેટ બાથરૂમ જરા એને વોશ કરી નાખો કે આ કંઈક તમે સેવા આપો. આપણે ઘરમાં કોઈ દી સેવા ન કરી હોય. માની લો એક કરોડપતિ માણસ મંદિરમાં ગયો અને અચાનક એને સેવા કરવાની ઈચ્છા થઈ અને એને કીધું કે પહેલે જ દિવસે કે તમને આ સેવા કરો તમારે. તો જો એ ટાઈમમાં કે ના ના આ તો મેં મારી જિંદગીમાં કોઈ દી નથી કર્યું, આ તો મારાથી ન થાય, આના માટે તો મારા ઘરમાં જ 10 નોકરો છે તમારે, કેવી રીતે તમે એક્સપેક્ટ કરી શકો કે હું આ સેવા કરું તમારે? તો ડેફિનેટલી ધીસ ઇઝ નોટ અ સતોબુદ્ધિ આપણે કહી શકીએ. એટલે કે ભાઈ કોઈ ત્યાગી જે છે અશુભ કર્મ પ્રતિ ઘૃણા કરતો નથી. એને જે સેવા ફાળવવામાં આવી તરત ને તરત એ સેવામાં લાગી જાય તમારે, કાંઈ વિચાર્યા વગર તમારે, અને શુભ કાર્યમાં લિપ્ત થતો નથી. હવે માની લો એ જ વ્યક્તિને તમને કહે કે ભાઈ ચાલો તમે તો બહુ મોટા માણસ છો, શું કહે છો કે ત્યાં પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુજી. આપણા જે ઇસ્કોન મેંગલુરુ ખરા ને એમના જે સંન્યાસી છે ને એમની જ વાત કહું તમને. હું એકવાર ગઈ વખત ગયો હતો જન્માષ્ટમી પર પ્રભુજી. તો કેવું છે, હું તે દિવસે હું થોડો વહેલો ઉઠી ગયો, તો 2 વાગે ઉઠ્યો ને પ્રભુજી, તો સંન્યાસી જેમને આપણે રોજ દંડવત પ્રણામે છે ને એ પ્રભુજી ભગવાનની સેવાના હિસાબથી કેવું છે, બિલકુલ તમને કહું ને બધું ટોયલેટ ને બધું સાફ કરતા હતા પ્રભુજી. બોલો કેટલો ત્યાગ, તમે એમ કલ્પના ના કરી. કોઈ જેમને આપણે ગુરુ તરીકે આપણે રોજ દંડવત પ્રણામ કહીએ છીએ અને એ ભગવાનના ભક્તોને તકલીફ ના પડે એટલા માટે પ્રભુજી કરતા હતા. બોલો હું આ બધું છે ને હું પ્રભુજી હું પહેલી વાર જોયું, બિલકુલ એમ અવાક થઈ ગયો. બરોબર ને? એ ખરેખર આ ત્યાગ શું છે એ અહીંયા આગળ આ પ્રભુજી જોડેથી શીખવાનું છે. બોલો, પોતે બ્રાહ્મણના દીકરા છે, પોતે એન્જિનિયર છે, બરોબર, અને હારા એવા હાયર એજ્યુકેટેડ છે, અને પોતે એક મઠની અંદર સેવા પણ આપી ચૂક્યા છે, અને અત્યારે આપણે ઇસ્કોન બેંગ્લોર જોડે. એટલે બિલકુલ પ્રભુજી કલ્પનાની બહાર તમને કહું એટલો બધો ત્યાગ છે પ્રભુજી. હરે કૃષ્ણ. સાચી વાત છે. ધન્યવાદ પ્રભુજી શેરિંગ બદલ. એકદમ ટાઈમલી શેરિંગ કર્યું આપે. હું એ જ ચીજ સમજાવવા માંગતો હતો, આપના કથન પ્રમાણે બધા લોકો સમજી ગયા. ધન્યવાદ. હવે આ રીતે આગળ વધીએ તો 11મા શ્લોકમાં ભગવાન કહે છે કે ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય છે. ડેફિનેટલી આપણે કોઈ કર્મનો ત્યાગ કરી જ ન શકીએ. એક તો આપણા નિયત કર્તવ્ય કર્મો બી આપણે કરવા છે અને નિત્ય કર્તવ્ય કર્મો બી કરવાના છે. જેમ કે આપણે ભગવાન 3જા અધ્યાયમાં આપણને શું બતાવે છે, એના શરીરના નિર્વાહ માટે પણ એને કર્મ કરવું પડે છે. તો એ બધા આપણા નિત્ય કર્મ છે. અને એ નિત્ય કર્મમાં શું આવે છે? શ્વાસ લેવો, ખાવું, પીવું, સૂવું, મળત્યાગ કરવો, તમારે હૃદયના ધબકારા ચાલે છે, આખી પાચન ક્રિયાને બધું ચાલે છે, બધા આપણા નિત્ય કર્મો છે. એ આપણા એટલા જ માટે તો ભગવાન કહે છે ને કે દેહધારી, જ્યાં સુધી આ શરીર છે ને ત્યાં સુધી આ બધા નિત્ય કર્મો બી આપણે કરવા પડે છે અને નિયત કર્મો પણ કરવા પડે છે. આપણે એમાં આપણે ક્યારેય બહાર છટકી શકતા નથી. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ ક્યારે અશક્ય છે જ નહીં આપણે કર્મનો ત્યાગ કરવો. પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. એટલે કે ફરીથી ભગવાને આ બધું વર્ણવી દીધા પછી હવે આખું સમરાઈઝ કરીને આપણને સંક્ષિપ્તમાં વર્ણવે છે કે ત્યાગી કોને કહેવાય? તો કે ત્યાગી એને કહેવાય જે પોતાનું નિત્ય કર્મ કરે, નિયત કર્મ કરે અને સાથે સાથે કર્મ ફળનો ત્યાગ કરે. એ જ આપણે વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. એ જ આપણી ત્યાગીની પૂરેપૂરી પરિભાષા છે. આપણે હવે પછી ભગવાન આપણને 12મા શ્લોકમાં કહે છે કે જે ત્યાગી નથી, એટલે કે ભગવાન આપણને સિક્કાની હવે બીજી બાજુ બતાવે છે. તો જે ત્યાગી નથી તેને માટે ઈચ્છિત અથવા તો ઇષ્ટ અને અનિચ્છિત અથવા અનિષ્ટ તથા મિશ્રિત એમ 3 પ્રકારના કર્મફળ મૃત્યુ પછી મળે છે. આપણે જેમ કહીએ ને કે ભાઈ આપણા જે કર્મો છે આપણી સાથે જાય છે, તો અહીંયા પણ ભગવાન આપણને સ્પષ્ટ કરે છે જે કાંઈ પણ આપણે કર્મ કર્યા હશે એના ફળ જરૂરી નથી આપણને આ બધા આ જન્મ બાદ મળી જાય. ઘણા કર્મો હશે કે જે આપણને ઘણા જન્મો પછી પણ મળશે આપણને, કારણ કે કર્મની આટીઘૂટી બહુ જ મુશ્કેલ છે. એને સમજવી બધા વિદ્વાન લોકો પણ એમાં કંઈક ને કંઈક ગફલત અથવા તો ભૂલ થઈ જાય છે તમારે. પરંતુ જે સંન્યાસી છે તેમને આવા ફળના સુખ દુઃખ ભોગવવા પડતા નથી. એટલે કે જેણે આવી રીતે ત્યાગમય જીવન જીવ્યું છે અથવા તો ઈ સંન્યાસ લેવલ સુધી પોતે પહોંચી ગયો છે તમારે, તો એના સંદર્ભમાં ભગવાન કહે છે કે જે કાંઈ પણ એ કર્મ કરેલા છે એ બધા શું છે, બળીને ભસ્મ થઈ જાય છે તમારે. અને બળીને ભસ્મ થઈને એને પછી આગલા જન્મમાં આ બધું ભોગવવું પડતું નથી. અથવા તો કહી શકીએ કે ભાઈ ત્યાગમય જીવન જીવતો હોય છે તો એ આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી મુક્ત થઈ જાય છે તમારે. હવે પછી ભગવાન આપણને આજે ત્યાગમય જીવન જીવવાનું જે છે ને એ સંદર્ભમાં હવે ભગવાન આપણને ડિટેલમાં બતાવે છે. તો 13મા શ્લોકથી હવે આપણે કહી શકીએ કે આખી યાત્રા શરૂ થઈ જાય છે. અર્જુનનો જે મેઇન પ્રશ્ન હતો ને એ ભગવાને આપણને 4થા 5મા શ્લોકમાં બધા અલગ અલગ મંતવ્ય બતાવ્યા, પછી 5મા 6ઠા શ્લોકમાં પોતાનો મંતવ્ય બતાવ્યો, પછી ત્યાગના 3 પ્રકાર બતાવ્યા આપણને, અને એવી રીતે અલગ અલગ માણસોની વૃત્તિ બી બતાવી કે કેવી રીતે એની બુદ્ધિને બધું કામ કરે છે તમારે એ બી બતાવ્યું. અને પછી ભગવાન હવે આપણને 13મા શ્લોકથી એટલે કે અર્જુનનો જે પ્રશ્ન હતો કે ભાઈ ત્યાગમય જીવન
કોને કહેવાય, એના લક્ષણો ક્યાં છે અને લોકો શું કામે ત્યાગ કરે છે, એની પાછળનો ઉદ્દેશ શું છે. અહીંયા સુધી ભગવાનનો જવાબ ત્યાં કમ્પ્લીટ થઈ ગયો અર્જુનનો જે પ્રશ્ન હતો એના સંદર્ભમાં. પણ હવે 13મા શ્લોકથી છે ને ભગવાન આ ત્યાગમય જીવન વિશે આખું વર્ણવે છે કે એ ત્યાગમય જીવન કેવું હોય છે તમારે. તો એના સંદર્ભમાં ભગવાન સૌથી પહેલા આપણને કર્મયોગથી શરૂઆત કરે છે અને 13મા શ્લોકમાં કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે અને હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. તો ભગવાન આપણને 14મા શ્લોકમાં બતાવે છે કે ક્યાં 5 કારણ છે. તો કર્મનું સ્થાન શરીર, કર્તા, વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો અને અંતે પરમાત્મા 5 કર્મના કારણ કહેવાય છે. તો આ રીતે આપણે આ ચીજને ઓલરેડી લેવલ 1માં એમાં 2-3 દાખલા દ્વારા સમજી ગયા હતા. જેમ કે અત્યારે આપણે આ બધા ક્લાસ જોઈન કરી રહ્યા છે એમાં પણ આપણે બધા પોતપોતાના સ્થાન અને શરીર સારો આપણે બેઠેલા છીએ. આપણે આપ બી કરતા છો, હું પણ કરતા છું કે કેવી રીતે આપણે કંઈક ને કંઈક ચીજમાં ઇન્વોલ્વ થઈએ છીએ, એક્ટિવ થઈએ છીએ તમારે એ સેન્સમાં. પછી વિભિન્ન ઇન્દ્રિયો એટલે કે આપણી આંખની, કાનની, હાથની, જીભની આ બધી ઇન્દ્રિયો આપણે એમાં કામે લગાડીએ છીએ અને અનેક પ્રકારના પ્રયાસો એટલે કે આપણે એફર્ટ વાપરીએ છીએ. હું બોલું છું, આપ સાંભળો છો, એને સમજવાની કોશિશ કરો છો, કોઈ ચીજ નોટિંગ કરો છો, અંડરલાઈન કરો છો, અથવા તો પ્રશ્ન ઉદ્ભવે તો આપ નોટિંગ કરીને રાખો છો. ક્લાસના અંતે આપણે પ્રશ્ન કરી લઈએ છીએ. આ બધા આપણા પ્રયાસ થઈ ગયા, એફર્ટ થઈ ગયા તમારે. અને અંતે પરમાત્મા કે ભાઈ પરમાત્માનો આપણને સંયોગ મળે, પરમાત્માની અનુભૂતિ મળે ત્યારે જ આપણે આ દ્વારા કોઈ પણ કાર્ય આપણે સંપન્ન કરી શકીએ છીએ. જેમ કે અહીંયા ફોટો પ્રમાણે લાગેલું છે, કોઈ પણ જગ્યાએ આપણે સરસ મજાનું ચણતર કંઈ કરવું હોય, બિલ્ડિંગ, ફેક્ટરી, ઓફિસ કે રેસિડેન્સ કાંઈ પણ, આ બધી 5 ચીજો જે છે સાથે હોય તો જ આપણે કાર્યને સંપન્ન કરી શકીએ છીએ. હવે પછી ભગવાન આપણને 15મા શ્લોકમાં બતાવે છે કે મનુષ્ય પોતાના શરીર, વાણી તથા મનથી જે કંઈ ઉચિત કે અનુચિત કર્મ કરે છે તે આ 5 કારણોના પરિણામે થાય છે. એટલે કે ડેફિનેટલી કોઈક સારા કાર્યમાં અથવા તો કોઈ ખરાબ કાર્યોમાં આપણે જે પ્રવૃત્ત થઈએ છીએ આ બધા 5 કારણ એમાં સંડોવાયેલા હોય છે અથવા તો મોજૂદ હોય છે, ત્યારે જઈને આપણે કર્મ કમ્પ્લીટ કરી શકીએ છીએ. પછી ભગવાન આપણને બતાવે છે 16મા શ્લોકમાં કે માટે જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. ડેફિનેટલી આપણે સૌથી પહેલા તો કોઈ ચીજના આપણે કર્તા માનવાનું જ નથી. અને એમાં પણ જો આપણે માની લઈએ કે ભાઈ આ કામ મારે કારણે થયું, હું હતો એટલે જ થયું, મારા કારણ વગર તો આગળ જ ન વધત તમારે, તો આ તો આપણી સૌથી નરી મૂર્ખામી છે. આપણા કરતા વધારે મૂર્ખા માણસ અથવા તો સ્ટુપિડ માણસ કોઈ નહીં હશે તમારે, જો આપણે પોતાની જાતને સર્વે સર્વા કરતા માની બેસીએ તો અથવા તો એકમાત્ર કરતા માની બેસીએ તો. કારણ કે ભગવાનની અનુમતિ અને ભગવાનની પરવાનગી વગર અને ભગવાનના આપણને સંયોગ વગર આપણે કોઈ કાર્ય પાર પાડી શકતા જ નથી તમારે. એટલે કે કોઈ ચીજમાં આપણે પોતાને કરતા, સ્વામી અને ભોગતા નથી ગણવાનું. હવે પછી 17મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે મનુષ્ય મિથ્યા અહંકારથી પ્રેરાયેલો નથી, એટલે કે ક્યાં મિથ્યા અહંકાર કે ભાઈ પોતાને કરતા માનતો નથી તમારે, પોતાને સ્વામી માનતો નથી, અને જેની બુદ્ધિ બદ્ધ થયેલી નથી. એટલે કે બદ્ધ થયેલો મતલબ શું કે ભાઈ પોતે કઈ ને કે ભાઈ ઈચ્છા દ્વારા અથવા તો ફળ પ્રાપ્તિ દ્વારા બદ્ધ થયેલો નથી. માની લો કોઈ એની મનમાં ઈચ્છા થઈ અને એ પોતાની સતો બુદ્ધિ અથવા સત્કાર્યમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય છે, પણ એમાં પણ એને શું છે કોઈ કર્મફળની ઈચ્છા નથી હોતી તમારે. તો એ સેન્સમાં આપણે અહીંયા લેવાનું છે કે ભાઈ બુદ્ધિથી બદ્ધ થયેલો નથી. એમ નહીં કે ભાઈ બુદ્ધિ નથી અને એમને ખાલી કાર્યમાં પ્રવૃત્ત થાય છે તમારે, એ સેન્સમાં નહીં. તે આ જગતમાં મનુષ્યોને હણતો હોવા છતાં હણતો નથી અને પોતાના કર્મોથી બંધનયુક્ત અથવા બદ્ધ પણ થતો નથી. હવે આ ભગવાન એકદમ સ્પેસિફિકલી આપણને અર્જુનને એટલા માટે ક્લિયર કરીને કહે છે કે હજી પણ અર્જુનના મનમાં કોઈ સંદેહ ન રહેવો જોઈએ. કારણ કે હવે પછી યુદ્ધમાં પ્રવૃત્ત થવાનો હતો. એના બધા સંદેહ તો દૂર વયા જ ગયા હતા તમારે. 10મા અધ્યાયમાં જેણે કહી દીધું ભગવાનને કે મારો બધો સંશય દૂર થઈ ગયા છે, આપ જ સર્વસ્વ છો, બધું એવી રીતે બતાવી દે છે. અને પછી એટલા માટે ભગવાન હજી પણ અર્જુનને કહે છે કે ભાઈ કોઈ પણ જગતમાં મનુષ્યને હણતો હોવા છતાં પણ હણતો નથી. એટલે કે ભાઈ તું આ યુદ્ધ લડીશ તો પણ એમ નહીં સમજતો કે ભાઈ તારા કારણે લોકોનું મૃત્યુ થયેલું છે. કારણ કે એ તો એ સામેવાળાના કર્મની ગતિ પ્રમાણે જે થવાનું હશે એ થશે. એને જેમ ભગવાને કીધું હતું ને બીજા અધ્યાયના 47મા શ્લોકમાં કર્મણીય અધિકાર હસ્તે મા ફલેશુ કદાચિન, બસ તને તારા ગાંડી ઉપર અધિકાર છે, તને તારી અત્યારે યુદ્ધ લડવાની કૌશલ્યતા ઉપર જ અધિકાર છે. બાકી આગળનું શું થવા છું એના ફળ ઉપર તારો કોઈ અધિકાર નથી તમારે. એ સેન્સમાં અહીંયા ભગવાન એને ફરીથી બતાવે છે કે કોઈ મનુષ્યને હણતો હોવા છતાં પણ હણતો નથી. અને ડેફિનેટલી એ જે પોતે કર્મમાં પ્રવૃત્ત થાય છે
એટલે કે જે સ્વધર્મરૂપી પોતાનો કર્મમાં પ્રવૃત્ત થશે, ક્ષત્રિય તરીકેમાં જે આગળ વધશે, તો એ કર્મથી પણ પોતે બદ્ધ થતો નથી, એટલે કે એ કર્મ એને બંધન કરતા થતા નથી. હવે પછી ભગવાન આપણને 18મા શ્લોકમાં કહે છે કે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ 3 કર્મના પ્રેરક બળ છે, અને ઇન્દ્રિયો, કર્મ તથા કર્તા આ 3 કર્મના સંઘટક છે. એટલે કે કોઈ કાર્યમાં આપણે શું કામે પ્રેરક એટલે કે આગળ વધવાની ઈચ્છા ધરાવીએ, અથવા તો ડ્રાઇવિંગ ફોર્સ, અથવા તો એની પાછળનું આપણે કારણ શું છે, એના સંદર્ભમાં ભગવાન આપણને જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ 3 આપણને પ્રેરક બળ બતાવે છે. આ ચીજ પણ આપણે મારા ખ્યાલથી લેવલ 1માં આપણે ડિટેલમાં સમજેલી જ હતી કે કોઈ પણ કાર્યમાં આપણે પ્રવૃત્ત થવું હોય તો પહેલા આપણે ઇન્ફોર્મેશન લઈએ અથવા જ્ઞાન લઈએ, પછી જ્ઞેય અથવા તો એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધીએ, અને જ્ઞાતા એટલે કે જે આ જ્ઞાન અને જ્ઞેય પ્રાપ્ત કરીને આગળ વધે એ જ્ઞાતા થઈ ગયો તમારે. અને 3 કર્મના સંઘટક કરો એટલે કે ભાઈ ઇન્દ્રિયો, એટલે કે ભાઈ ઇન્ફોર્મેશન ને બધું ગેધર કરી લીધું, હવે પોતાના લક્ષ્યને આગળ વધવા માટે કંઈક ને કંઈક પોતાની ઇન્દ્રિયો કામમાં લગાડે. ટિકિટ બુકિંગ કરાવે, કે જેમ કે અત્યારે માની લો કોઈ વિચારે કે ભાઈ અત્યારે કીર્તિમાન પ્રભુજી આપણને કીધું, બધાને પ્રેરણા આપી કે જેટલા હોઈ શકે બધા યાત્રામાં જોડાઓ, ઉદ્ઘાટનના મંદિરમાં આપણે જઈએ, તો આપણા માટે એક ઇન્ફોર્મેશન થઈ તમારે. હવે લક્ષ્ય થઈ ગયું આપણે મંદિર, એ મંદિરના ઉદ્ઘાટનમાં જોડાવું છે તમારે, તો આ બધી જ આપણે ઇન્ફોર્મેશન કલેક્ટ કરી, આપણે થઈ ગયા હતા તમારે. હવે એના માટે આપણે ઇન્દ્રિયો કામે લગાડીએ કે ભાઈ હવે તો ટાઈમ બહુ ઓછો છે, 6-7 દિવસ જ છે, કેવી રીતે જાઓ, શું કરવું તમારે, એટલે કે આ બધું આ રીતે આપણે ઇન્દ્રિયો કામે લગાડીએ. અને પછી માની લો આપણે ડિસાઈડ કર્યું કે ચાલો હા થઈ જશે પ્લાનિંગ, અહીંયાથી અહીંયા સુધી આ શોર્ટ આપણે ફ્લાઇટ જર્ની કરી લઉં છું, પછી ત્યાંથી કોઈ ગાડી કે વ્યવસ્થા કરીને વયો જાય, એટલે કે આપણે ફ્લાઇટનું બુકિંગ કરાવીએ, ગાડીની વ્યવસ્થા કરીએ, એ બધા થઈ ગયા આપણા કર્મ તમારે. અને આ બધું કરે કોણ, તો કે ભાઈ આ બધું ઇન્દ્રિયો અને કર્મ જેનો વાપરતો એટલે કે પોતે કરતા, એટલે કે ટુ સમ એક્સટેન્ટ આપણે કહી શકીએ કે ભાઈ આ કર્તા અને જ્ઞાતા ઘણીવાર વન એન્ડ ધ સેમ પર્સન હોઈ શકે તમારે, અને ઘણીવાર અલગ બી હોઈ શકે તમારે. માની લો એ પોતે ન જઈ શકતા હોય, પણ એના પરિવારજનોને કોઈ આવી ઈચ્છા થઈ ગઈ, આજે જેમ કે અનંત પ્રભુજી છે અને તપ્તકંચન માતાજી બંને જણા છે, માની લો અનંત પ્રભુજીની ઈચ્છા થઈ ગઈ કે ભાઈ ચાલો હું તો નહીં જઈ શકું, પણ તપ્તકંચન માતાજીની ઈચ્છા છે, તો ચાલો એને મોકલવા માટે પોતે કરે બધી કે ને કે મહેનત ને બધું તમારે, એટલે કે પોતે જ્ઞાતા અને કરતા અલગ થઈ ગયા અને જાય છે તમારે બીજા એવી રીતે. હવે પછી ભગવાન આપણને 19મા શ્લોકમાં કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે જ્ઞાન, કર્મ તથા કર્તાના 3 પ્રકાર હોય છે. હવે તેમના વિશે મારી પાસેથી સાંભળ. હવે 19મા શ્લોકથી લઈને 40મા શ્લોક સુધીમાં છે ને ભગવાન 6 ચીજ આપણને આવી રીતે બતાવે છે. અહીંયા ભગવાન જ્ઞાન, કર્મ અને કર્તા કહે છે, એવી જ રીતે આગળ વધતા પણ ભગવાન બીજી 3 ચીજ બતાવે છે. બીજી 3 ચીજ કઈ છે, તો કે બુદ્ધિ, ધૃતિ અને સુખ. એટલે કે જ્ઞાન, બુદ્ધિ, કર્તા, કર્મ, ધૃતિ અને સુખ, આ 6 ચીજને ભગવાન બધા 3 વિભાગમાં વર્ગીકરણ કરીને આપણને બતાવે છે કે ભાઈ સતોગુણી શું છે, રજોગુણી શું છે, તમોગુણી શું છે. તો આ સમજવું બહુ ઈઝી છે આપણા માટે, અને એને સમજવા માટે આપણે બધામાં થોડા ઘણા બને ત્યાં સુધી આજની તારીખમાં દાખલાની સાથે આપણે કમ્પેર કરવાની કોશિશ કરશું, અથવા એ દ્વારા આપણે સમજવાની કોશિશ કરશું કે કેવી રીતે થાય છે. અધરવાઇઝ જો ખાલી શ્લોકમાંથી આપણે ગો થ્રુ કરી જશું ને, તો આપણે કહી શકીએ કે 5-10 મિનિટમાં જ આપણે બાકીના 20 શ્લોક આપણે કવર કરી શકીએ. પણ થોડું ઘણું આપણે દાખલા અથવા તો એના દ્વારા આપણે સમજવાની કોશિશ કરશું આપણે. તો 20મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે પહેલા એટલે જ્ઞાન તરફ પહેલા ભગવાન બતાવે છે. જ્ઞાન 3 પ્રકારના, સતોગુણી જ્ઞાન, રજોગુણી જ્ઞાન અને તમોગુણી જ્ઞાન. તો સતોગુણી જ્ઞાનના સંદર્ભમાં ભગવાન પહેલા કહે છે કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા, એટલે વિભક્ત એટલે કે ડિવાઇડેડ થયેલા, અને અસંખ્ય એટલે કે લિમિટલેસ, ઇન્ફાઇનાઇટ, આપણે કોઈ કાઉન્ટ ન કરી શકીએ એટલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, તે જ્ઞાનને સાત્વિક જાણવું. એટલે કે અહીંયા ભગવાનનો કહેવાનો તાત્પર્ય શું છે કે ભાઈ આ જે 84 લાખ પ્રકારના જે જીવો છે, આજે આપણે ખાલી મનુષ્ય જીવનનું આખું વર્લ્ડ પોપ્યુલેશન બી કદાચ માની લો આપણે ગણી શકતા હોઈએ, પણ બાકી બધા જે 84 લાખ ટાઈપના જે બધા જીવો જે છે એને આપણે ગણી શકીએ. ઘણા જીવો તો એવા છે કે જેને આપણે આ નરી આંખે આપણે જોઈ પણ નથી શકતા હોતા, પણ એ પણ તો જીવિત છે તમારે, એમાં પણ તો આત્મા રહેલી છે. એટલે કે ઈ જે જોવાની દ્રષ્ટિ કેવી હોય છે, એ સમજે કે ભાઈ આ પરમાત્માના અંશ તરીકે બધામાં આત્મા રહેલી છે, એટલે કે આત્મા જે છે એ બધામાં ડિવાઈડ થયેલી છે, એટલે કે અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા, એટલે કે પરમાત્માના અંશ તરીકે બધા જીવોમાં જે આત્મા રહેલી છે એ સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ, એટલે કે આ બધા શેના અંશ તરીકે છે, તો કે જે અવિભક્ત એટલે કે જે ઇનડિવિઝિબલ નથી. આપણે જેમ ભગવાને આપણને આગલા 13મા અધ્યાયમાં પણ કદાચ જ કીધેલું હતું કે લોકો એમ સમજે છે કે ભાઈ આ બધા આપણે ભગવાન જે છે ડિવિઝિબલ છે,
એટલે કે એક પરમાત્માના નાના નાના જીવ તરીકે, આત્મા તરીકે બધામાં ડિવાઈડ થયેલા છે. પણ ભગવાન ડિવિઝિબલ નથી તમારે. ભગવાન પોતે અવિભક્ત છે, એટલે કે ભગવાન અનડિવિઝિબલ છે, અને ભગવાનના અંશ તરીકે જે છે આ ઇન્ડિવિજ્યુઅલ આત્મા છે તમારે. ભગવાનમાંથી જ વિખૂટી પડેલી આત્મા છે, ભગવાનના જ અંશ તરીકે છે, અને ભગવાનનો જ ભાગ છે. તેમ છતાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એ એકના એક અથવા પૂર્ણના પૂર્ણ જ રહે છે. આના સંદર્ભમાં આપણે બે એક્ઝામ્પલ મેથેમેટિકલ ઇક્વેશન દ્વારા બી આપણે ત્યારે સમજ્યા હતા, ખ્યાલ હોય તો કદાચ, કે ભાઈ 0 - 0 = 0 તમારે. એટલે કે પૂર્ણમાંથી આ બધી પૂર્ણ આત્મા નીકળે છે, તેમ છતાં પણ જે પરમાત્મા જે છે પૂર્ણ જ છે તમારે. અને હજી એક બીજું મેથેમેટિકલ ઇક્વેશન આપણે સમજ્યા હતા કે જેમ કે માની લો કોઈ 0/0 કરે કેલ્ક્યુલેટરમાં, તો શું આવે? એરર આવે તમારે. અથવા તો આપણે મેથેમેટિકલ લેંગ્વેજમાં એને કહેવાય છે ઇન્ફિનિટી તમારે. એટલે કે પરમાત્મા જે છે ઇન્ફાઇનાઇટ છે તમારે, અને આ બધી જે આત્મા એમાંથી નીકળેલી છે તમારે, એ પણ ભગવાનના અંશ તરીકે અને પૂર્ણ એકમ તરીકે રહેલી છે તમારે. બધાને ઇન્ડિવિજ્યુઅલ સ્વતંત્રતા છે, બધાને ઇન્ડિવિજ્યુઅલ પાવર આપેલા છે. એમ નહીં કે ભાઈ એ આત્મા કોઈક ને કોઈકના ઉપર ડિપેન્ડન્ટ છે તમારે. તો આવી જેવાની દ્રષ્ટિ હોય છે તમારે, તો એ ભગવાન કહે છે કે આ જ્ઞાન જે છે સાત્વિક જ્ઞાન છે તમારે. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એક છે, અને બાકી બધા જીવોમાં એમના ભાગ અથવા અંશ તરીકે જ બધા આત્મા રહેલી છે તમારે. હવે પછી ભગવાન આપણને 21મા શ્લોકમાં કહે છે કે જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં, એટલે કે ફરીથી પાછા 84 લાખ ટાઈપના આપણા શરીરો લઈએ તમારે, જુદા જુદા પ્રકારના જીવ જુએ છે. એટલે કે ભાઈ આ કૂતરો, આ હાથી, આ પછી આ પક્ષી, આ તમારે જાનવર, આ વાઘ, આ સિંહ, એવા ટાઈપના જો બધું જોવે તમારે, તો ડેફિનેટલી એને ભગવાન કહે છે તે જ્ઞાનને તું રજોગુણી જાણ. એટલે કે ઈ જ્ઞાન જે છે આપણે કહી શકીએ કે અપૂર્ણ, અધૂરું અને થોડે ઘણે અંશે આપણે ખોટું જ્ઞાન છે. કારણ કે ઈ આ રજોગુણી દ્વારા એનો મારફત શું હોય છે જોવાનો મતલબ કે ભાઈ મનુષ્ય ઊંચો, બાકી બધા નીચા તમારે. એટલે કે ઉચ્ચ નીચનો ભેદભાવ જોવે છે તમારે. એટલે કે ઈ સેન્સમાં ભગવાન કહે છે કે ભાઈ ઈ જ્ઞાન જે છે એ રજોગુણી છે તમારે. કદાચ ઈ સમજતો બી હોય કે ભાઈ જે આત્મા મારી અંદર છે ઈ જ આત્મા કબૂતરમાં બી છે, ઈ જ આત્મા વાંદરામાં બી છે, ઈ જ આત્મા હાથીમાં છે, ઈ જ આત્મા ડોલ્ફિનમાં છે. પણ એને શું સમજે છે? ભાઈ નીચલી યોની છે, હું ઊંચી યોની છું, એવી ટાઈપનો જો એનો ભાવ આવી જાય તો એ થઈ ગયો રજોગુણી જ્ઞાન તમારે. એટલે કે એ જ્ઞાન પણ અલ્પ જ્ઞાન છે, અધૂરું જ્ઞાન છે, અને થોડેક અંશે ખોટું જ્ઞાન છે. હવે પછી ભગવાન આપણને તામસી જ્ઞાનના સંદર્ભમાં બતાવે છે, સોરી, અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમજ આસક્ત રહે છે. એટલે કે માની લો આ કોઈ જાતનું કોઈ જ્ઞાન જ નથી, સૌથી પહેલા તો આત્મજ્ઞાન જ નથી તમારે, અને એવા પ્રકારનું એ લોકો કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે, અને એમાં પાછી આસક્તિ બી રાખેલા હોય છે કે જે કે એને બીજાના નુકસાન માટે હોય, બીજાને આપણે ઈજા પહોંચાડવા માટે હોય તમારે. અને એવા ખરાબમાં ખરાબ અથવા તો તુચ્છ કૃત્યોમાં એ લોકો પરોવાયેલા રહે છે. એને ભગવાન કહે છે કે એ લોકોની જે બુદ્ધિ છે, જેનાથી એ બુદ્ધિથી પ્રેરાઈને આવા કાર્યમાં એ લોકો જે પ્રવૃત્ત થયેલા છે તમારે, આધ્યાત્મિક અને દિવ્ય જ્ઞાનની તો વાત જ મૂકી દો તમારે, એ તો કઈ છે જ નહીં તમારે. પણ ભૌતિક દુનિયાના સંદર્ભમાં પણ આપણે આવા એવા ખરાબ કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે, એમાં એ લોકોની બુદ્ધિ વાપરે છે તમારે, તો એ આપણે ભગવાન કહે છે કે તામસી કહેવાય છે. આજે આપણે જોવા જઈએ તો આને દાખલા રૂપમાં આપણે સંદર્ભમાં જોઈએ, આપણે આજે ઘણા લોકો સાયન્ટિસ્ટ લોકો એવા છે, એનામાં બુદ્ધિ નથી એવું નથી, જ્ઞાન નથી એવું નથી, પણ ઈ બુદ્ધિ અને ઈ જ્ઞાન તમારે કેવા કાર્યમાં પ્રવૃત્ત કરે છે તમારે, તો કે એવા એવા બોમ્બોનો બધો આવિષ્કાર કરવામાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે કે જે બધી જગ્યાએ વિનાશ સર્જે. આ સાંભળ્યું છે કે સાયન્સ અત્યારે એવી પ્રગતિ કરી રહ્યો છે જેને કહેવાય છે કંઈક પ્લુટોનિયમ બોમ્બ તમારે. હવે બોમ્બ માટે બધા સાયન્ટિસ્ટ જ ઇન્વોલ્વ થયેલા હશે તમારે. એ બોમ્બની કહે ને કે ખાસિયત એવી છે કે કોઈ જગ્યા માની લો ફેંકે તો કદાચ એટમ બોમ્બ કરતા પણ વધારે મોટો વિનાશ સર્જી શકે. પણ કઈ રૂપમાં? તો કે ભાઈ ખાલી માણસોની જેમાં મૃત્યુ થાય, કોઈ જગ્યા બગ્યાને કોઈને કઈ ડેમેજ જ ન થાય તમારે. કેવી રીતે કરે? તો કે ભાઈ ઈ જ્યાં બોમ્બ પડે ત્યાં જે ઓક્સિજન હોય ને એ બધો પાછો પોતે શોષી લે તમારે. હવે ઓક્સિજન તો આજુબાજુના વાતાવરણમાં અમુક કિલોમીટરમાંથી વયો જાય તમારે, એમાં જે માણસો રહેતા હોય કેટલા સેકન્ડ અથવા કેટલી મિનિટ સુધી જીવિત રહી શકે વગર ઓક્સિજન? માણસો બધા મૃત્યુ પામ્યા ને, પણ ત્યાં જે ઇમારતો છે, ત્યાં જે પ્રોપર્ટી જે છે, એ બધાને કાંઈ નુકસાન ન પહોંચે તમારે, બોલો. એટલે કે એ લોકોનો ઈરાદો શું છે કે માણસો વયા જાય તો એ લોકોની બધી પ્રોપર્ટી પોતે હડપી લે ને તમારે.
આ જો જ્ઞાન જે છે તમારે આપણે કહી શકીએ તામસી જ્ઞાન જ છે ને. આપણે અહીંયા ટેરરિસ્ટ એક્ટિવિટી તો વાત જ જવા દઈએ, કારણ કે એમાં પણ બહુ મોટા મોટા બ્રેઇન ઇન્વોલ્વ થયેલા હોય છે. પણ આવી સાયન્સના હિસાબે બી જોઈએ આપણે તો એક જાતનું તામસી જ્ઞાન જ થયેલું તમારે. હવે પછી ભગવાન આપણને 23મા શ્લોકમાં કહે છે કે ભાઈ જે કર્મ નિયત થયેલું હોય છે અને જે આસક્તિ, રાગ તથા દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. તો જે પ્રમાણે આપણે નિયત કર્મની આપણે પરિભાષા જાણ્યા કે ભાઈ ભગવાનના દાસ તરીકે આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. એના સંદર્ભમાં જે મેં ફોટો આપેલો છે, કૃષ્ણભાઈ ભાવના મૃતને પણ આપણે ભગવાનની સેવા તરીકે આપણે સ્વીકારીએ અને જેટલો એના પ્રચાર અને પ્રસારમાં પણ આપણે જો પ્રવૃત્ત થઈએ એ પણ આપણે સાત્વિક કર્મ જ થયું ને. આપણે જે ફોટોમાં તમે જોઈ શકો છો એ ભક્ત છે, સરસ મજાનું ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે અથવા તો એને સેલ કરવાની કઈ કોશિશ કરે છે તમારે. તો ડેફિનેટલી આપણું આ નિયત કર્મ છે જ તમારે. આમાં પણ આપણે કોઈ ફળની આસક્તિ નથી રાખવાની અને કોઈ રાગ દ્વેષ પણ નથી રાખવાનો કે ભાઈ આવો છો, આની છો, આને આપવું ન આપવું, એવું બધું કાંઈ નહીં તમારે. અને કર્મ ફળની આશા રાખ્યા વગર જો આપણે કરીએ તો આ સાત્વિક કહેવાય છે આપણે. એટલે કે જેટલું બને એટલું પ્રચાર અને પ્રસારમાં આપણે પોતાની જાતને પ્રવૃત્ત કરવા જોઈએ. હવે પછી ભગવાન આપણને 24મા શ્લોકમાં કહે છે કે પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. આજે જેમ કે અહીંયા પણ ફોટો દેખાવેલો છે, આજે આપણને સૌથી વધારે શેની ઈચ્છા હોય છે? બને એટલો પૈસો ભેગો કરું ને. એના પાછળ આપણે કેટલા પ્રયાસ કરીએ છીએ, જે મેં મહાન પ્રયાસથી કેટલી મહેનત કરીએ છીએ આપણે તમારે. અને પાછું મિથ્યા અહંકાર, ઓહ મારા કારણે થયું, જો મેં આટલા બધા ગોલ અચીવ કરી નાખ્યા, આવી રીતે હું આગળ વધ્યો, તને ખબર નથી મેં લાઈફમાં શું શું સામનો કર્યો છે, કેવી કેવી મહેનત કરી છે, કેવી કેવી ચેલેન્જીસ લીધી છે. આ બધો મિથ્યા અહંકાર જ થયો ને તમારે. અરે ભાઈ તે જે કાંઈ પણ કર્યું ભગવાનનો સંયોગ થયો એટલે જ તારે થયું, એના વગર કાંઈ નતું થતું તારે. અને આવી રીતે મિથ્યા અહંકાર કેળવે અને પોતાના ગોલને બધું એચીવ કરે અને એમાં પાછું ઓર અહંકાર એનો પોસાય. આના સંદર્ભમાં ભગવાન કહે છે કે રજોગુણી કહેવાય છે. ભલે આ કાર્ય કરીને લોકો એના પરિવારનું સારી સુખ સગવડ બધું ઉપલબ્ધ કરાવતો હોય તમારે, પણ અંતે શું તમારે? એની કોઈ લિમિટ તો નથી ને તમારે. નથી પૈસા ભેગા કરવાની કોઈ લિમિટ, કે નથી આવી બધી ઇન્દ્રિય તૃપ્તિ માણવાની કોઈ લિમિટ તમારી. એક ઈચ્છામાંથી બીજી, બીજીમાંથી ત્રીજી ઈચ્છા થવાની જ છે આપણને. એના સંદર્ભમાં આપણે શું કર્યું તમારે? અલ્ટિમેટલી આપણી આત્માનું તો કલ્યાણ કર્યું જ નહીં ને. ખાલી રજોગુણી પ્રવૃત્તિમાં જ આપણે પ્રવૃત્તિ રહ્યા તમારે. પછી ભગવાન આપણને તામસી પ્રવૃત્તિ વિશે, કર્મ વિશે બતાવે છે કે જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે તામસી કહેવાય છે. તો ડેફિનેટલી જો આવી તામસી એક્ટિવિટી આપણા શાસ્ત્રોમાં ક્યાંય વર્ણવવામાં નથી આવેલી તમારે, તો પછી એમાં શાસ્ત્રોમાં વર્ણવેલું ન હોય તેમ છતાં પણ આવા કર્મમાં જો પ્રવૃત્ત થયેલો હોય તેની અવગણના જ કરી ને એને તમારે. અને અમને કોઈ જ્ઞાન હોતું નથી કે ભાઈ મારો આગલો જન્મ કેવી રીતે થશે. જેમ ભગવાને આપણને આગલા પહેલા શું બતાવી દીધું કે અનિષ્ટ અને નિષ્ઠ, એટલે કે આપણી ઈચ્છા પ્રમાણે અથવા અનિચ્છા પ્રમાણે આનો મિશ્રિત પણ આપણે આગલા જન્મમાં પણ ભોગવવું પડે છે તમારે. કારણ કે કર્મની આડી ઘૂટી તો બહુ જ આપણે કહે ને કે જટિલ છે તમારે. પણ આવું બધું જ્ઞાન તો એ લોકોને હોતું જ નથી. એ લોકો તો શું સમજે, ભાઈ આ જન્મ મળ્યો છે બસ આમાં જ બધું કરવાનું છે. આગલા જન્મની તો એ લોકોને કઈ પરવા બી નથી, ખબર બી નથી કે શું થશે ને કેવી રીતે થશે તમારે. કારણ કે આ બધું જ્ઞાન જ નથી. એટલા જ માટે એ લોકો ભાવિ બંધનની કોઈ પરવા કરતા નથી તમારે, અથવા તો હિંસા કે બીજાને દુઃખ આપવા માટે પ્રવૃત્ત થયેલા હોય છે. શું કહેશો જાગૃતિ માતાજી? પ્રભુજી, આપણે ઇન્સ્ટન્ટ કર્મનું રિએક્શન આવે, મતલબ આપણે કર્યું અને તરત એનું મળી ગયું, મતલબ કંઈ પણ ખોટું કર્યું ને તરત જ તેનું રિએક્શન તરત જ આપણને મળી ગયું, એક્શન રિએક્શન કહીએ ને આપણે, એવું થઈ શકે? ઇન્સ્ટન્ટ કર્મ કહીએ ને આપણે, કે પછી આપણે પૂર્વજન્મમાં જ ભોગવવાનું રહેતું હોય છે? એટલે ના માતાજી એવું આગલા નથી. આગલા ના એવું નથી હોતું માતાજી. જો આપણા કર્મ શું છે કે ભાઈ શોર્ટ ટર્મ, મીડિયમ ટર્મ, લોંગ ટર્મ એ બધી જાતમાં વિભાજિત થઈ જાય છે. તો એ પણ અમારે ફળ પણ આપણને શું છે, શોર્ટ ટર્મ ઇમિડિયેટ ફળ મળે છે. થોડુંક આપણને આ જન્મમાં જ કરેલા કર્મના ફળ આપણને હોઈ શકે 2, 5, 10 વર્ષ પછી મળે તમારે. અને કોઈક કર્મો એવા હોય છે કે જે લોંગ ટર્મની પરિભાષામાં આવી જાય છે, તો એ કદાચ આપણને આ જન્મમાં ન મળે પણ આગલા જન્મમાં પણ મળે આપણને. એટલા જ માટે તો ઘણી વાર એવું થાય છે ને કે ઘણા માણસો કોઈ ખરાબ કૃતિમાં પ્રવૃત્ત થયેલા હોય છે, તો એના જીવનમાં આપણે એપરન્ટલી આપણને કેટલું બધું સારું દેખાય છે, જો તો કેટલું સુખમાં જીવે છે જીવન તમારે. તો એ જે અત્યારે સુખમાં જીવી રહ્યો છે એ એના પૂર્વ જન્મના એવા કોઈ કર્મ હશે કે જેની એના કારણે અત્યારે સુખમાં લાગે છે. અને અત્યારે જે કર્મો કરી રહ્યો છે, ખરાબ કર્મો તમારે અથવા તો નેગેટિવ કાર્ય હોઈ શકે, એના માટે એને
આગલા જન્મમાં એનું ભોગવવાનું હશે તમારે. અને આપણો જે મેઇન પ્રશ્ન છે કે ભાઈ ઘણા કાર્યો આપણને ઇમિડિયેટ ફળ આપી દે છે, તો આના સંદર્ભમાં આપણે કહી શકીએ, જેમ કે માની લો બાળક જે છે એક્ઝામમાં મહેનત કરે છે, એનું ફળ એને મળી જાય છે, તો ઇમિડિયેટ થયું ને, એક્શન રિએક્શન થઈ ગયું તમારે. પણ હવે એ પાસ થઈને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, કેવી કારકિર્દી બનાવે છે, એનું ફળ એને કદાચ હોઈ શકે કે ઇમિડિયેટલી કદાચ ન દેખાય તમારે. હોઈ શકે એના શોર્ટ ટર્મ ગોલ હોય કે ભાઈ ચાલો મારે અત્યારે 2 લાખ રૂપિયાની મારી નોકરી ગોતવી છે, મારે 2 લાખ રૂપિયાની નોકરી ગોતવા માટે મહેનત કરી અને નોકરી મળી બી ગઈ, તો એનું શોર્ટ ટર્મ બેનિફિટ ફળ થઈ ગયું તમારે. પણ હવે 2 લાખ રૂપિયાને જે મળે છે અને એમાં પછી કયા રીતે વાપરે છે તમારે, તો કદાચ હોઈ શકે એ જે કર્મ પછી જે કરે છે ને, એનું પોતાને ખબર નથી પડતી કે આ કર્મ મને ક્યારે ફળ આપશે તમારે. કદાચ ઈ કર્મો માની લે 2 લાખ રૂપિયાને સારી જગ્યાએ સારી રીતે વાપરા હોય તમારે, ભગવાનને અર્પણ કરીને કે ભગવાને કઈ કર્યા, તો એના જે સારા કર્મો જે છે એકત્રિત થાય છે તમારે. અને ઈ કર્મોની ગતિ હોઈ શકે એના બાળકોને પણ મળી શકે. એના બાળકો પણ ક્યારેક હોઈ શકે કે ભાઈ સારા પરિવારમાં અથવા તો સારી રીતે ઉછેર ને બધું થાય, એ લોકોની ઈચ્છા બી પૂરી થાય અને એના સંદર્ભમાં એને પણ પોતાને સુખ મળે તમારે. આ થોડુંક મીડિયમ ટર્મ થઈ ગયું. અને માની લો ઈ 2 લાખ કરીને એકઠો કરીને એને 10 વર્ષ સુધી એકઠા કર્યા અને કોઈક એવા ઓર સારા કર્મ કર્યા કે ભાઈ સારું એવું કોઈક મંદિર બંધાવવાના કાર્યમાં એને યોગદાન આપ્યું, કે જસ્ટ એક્ઝામ્પલ લઉં છું તમારે, એવું કઈ કાર્ય કર્યું, તો કદાચ એવું હોઈ શકે એ કર્મનું ફળ એને આગલા જન્મમાં મળે તમારે. અને આ બધી ચીજની આપણે છે ને માપી નથી શકતા કે ક્યારે મળે તમારે. તો તમારો જે પ્રશ્ન શોર્ટ ટર્મનો છે ને, એ શોર્ટ ટર્મ તમે એના સંદર્ભમાં કનેક્ટ કરી શકો કે જેને તમે ઇમિડિયેટ ફળની સાથે કનેક્ટ કરી શકતા હો. બાકી ઘણા વાર આપણા કર્મોને આપણે કનેક્ટ નથી કરી શકતા હોતા. ક્લિયર માતાજી? ક્લિયર. અને બીજું પ્રભુજી કે આપણા જે કર્મો હોય એ આપણા બાળકો પર ઇફેક્ટ થાય, તમે કીધું ને હમણાં કે સારા કર્મો કરે તો એના બાળકો પણ એ રીતે આગળ વધે, તો એવી રીતે કોઈ ખરાબ કર્મ બી થઈ જાય તો એનું ઇફેક્ટ એમની પર પડે. માતાજી જો હમણાં છે ને 2 દિવસ પહેલા છે ને આપણે થોડુંક શિવ પુરાણ ને બધું વાંચતું હતું. હમણાં શ્રાવણ મહિનોની ચાલે છે ને તમારે એમાં, તો વાંચતો હતો ને તેમાં છે ને 2-3 ઘટના બી એવી આવેલી હતી તમારે, જેમાં આપણે ક્લિયર વર્ણવેલું છે કે ભાઈ મા બાપના કરેલા કર્મો એના સંતાને બી ભોગવવા પડે છે. અને ઘણી વાર આપણે કહી શકીએ કે ભાઈ એના મા બાપે જે કરેલા કર્મ એનું પણ આપણે ભોગવતા હોઈએ છીએ. તમારી વાઇસ વર્ષા છે જ તમારે. સાચી વાત છે, શાસ્ત્ર પ્રમાણે સાચી વાત છે. ઓકે પ્રભુજી. હા. જે વિમલા માતાજી આપનો એડ્રેસ છે, શું કહો છો? છે એ સંદર્ભમાં પ્રેક્ટિકલ એક એક્ઝામ્પલ છે મારી પાસે કે જેના ઘરમાં માતાજી આપનો અવાજ બ્રેક થાય છે. હરે કૃષ્ણ. હવે આવે છે? હા, હવે ક્લિયર છે. હા, એટલે જેના ઘરમાં ભક્તિ કરતા હોય, મા બાપ ભક્તિ કરતા હોય, એના બાપ દાદા પણ ભક્તિ કરતા આવ્યા હોય, તો એનું બાળક પણ છે ને સંપૂર્ણપણે આવી રીતે સત્વગુણમાં જ રહેતું હોય અને એકદમ સિન્સિયર હોય એવું મેં ઘણા બાળકોને જોયેલા છે કે જેને ભક્તિ કરતા હોય અને મતલબ જે આત્મા આવે તે પણ સારી આવતી હોય છે. ઓકે, જી અમરીશના પ્રભુજી આપનો વચ્ચે એન્ડરેજ હતો, કઈ કહેવા માંગો છો? જી પ્રભુજી, એ તો પેલું ચાલતું હતું ને, પુણ્ય કર્મ ના પાપ કર્મના 2 જ ખાતા હોય છે. જે પાપ કર્મ છે એ પુણ્ય કર્મથી ઘટતું નથી હોતું, એ ખાતું પૂરું જ કરવું પડતું હોય છે. અને બીજું આ પ્રભુજી એક્ઝામ્પલ જે વાલ્મીકી ઋષિ થઈ જાય ને, વાલ્યા લૂંટારાના પોતાના કર્મ પોતાને જ ભોગવવા પડતા હોય છે, એવું થઈ શકે ને? હરે કૃષ્ણ. એ શું કીધું તમે? વાલ્મીકી ઋષિને પોતાના કર્મ પોતાને, એટલે આ તો સમજો એનો છે ને એક્ઝામ્પલમાં જયારે એ વાલ્યા લૂંટારા તરીકે હોય છે ત્યારે ઘેર જવાનું પૂછવાનું. અચ્છા, હા, ઓકે, સમજી ગયો. નારદ મુનિ એને કહે છે કે જા તું જઈને પૂછ્યા કે તારા કર્મમાં એ લોકો સહભાગી છે કે નહીં તમારે. બરાબર, ઓકે, બરાબર છે. ઓકે, તો ચાલો, ક્લિયર જાગૃતિ માતાજી બધું? કઈ પ્રશ્ન બીજા? ઓકે, હવે આપણે આગળ વધીએ. તો 26મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે, સોરી, ઓકે, હા, જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કરતા છે. તો ડેફિનેટલી આના સંદર્ભમાં જેમ અહીંયા ભગવાન આપણને બતાવે છે, કોઈ અહંકાર વગર, એટલે કે આપણો સ્વામિત્વ ભાવ અને કર્તા ભાવ કેળવ્યા વગર બધા કાર્યમાં જેમ આપણે પ્રવૃત્તિ એ થોડું ઘણું આપણે ધૈર્ય રાખવું પડે છે. અને ઉત્સાહ એટલે કે ભાઈ માની લો ક્યારેક આપણને હતાશા મળે, ક્યારેક આપણે નારાજ થઈ જઈએ, તો પણ આપણે પાછી હટ નથી કરવાની અને આપણે પણ એમાં ઉત્સાહથી આપણે આગળ વધવાનું છે. આપણું 100% આપવાનું છે આપણે, અને એ કાર્યને આપણે
આગળ વધારવામાં આપણે પોતાનું યોગદાન આપવાનું છે. પછી જે ફળ જે છે, સફળતા અથવા નિષ્ફળતા, એ ભગવાનના ભરોસે આપણે છોડવાની છે. એટલે કે ભાઈ કર્મફળનો ત્યાગ ન કરવીને આપણે એમાં આગળ વધવાનું છે. અને એ રીતે ભગવાન બતાવે છે કે સાત્વિક કરતા. તો આ બધાના સંદર્ભમાં જેમ આપણે ફોટો આપણે શિલા પ્રભુપાદજીનો આપેલો છે, આપણે દાખલા તરીકે લઈએ. જેમ કે માની લ્યો અહંકાર વગર આજે જેમણે પોતાના જીવનના 40 વર્ષો આ કૃષ્ણભાઈ ભાવનામૃતને પ્રચાર અને પ્રસારમાં પોતે વ્યતીત કર્યા, એમાં ક્યારેય પોતે અહંકાર નહોતો કેળવેલો કે ભાઈ મારા કારણે થયું, તમારે મેં કર્યું તમારે. અને એમણે પોતાના, આપણે જો પ્રભુપાદ પુસ્તક વાંચીએ આપણે, એમાં આખું એનું જીવન ચરિત્ર વર્ણવેલું આવે છે. કેટલા બધો સંઘર્ષ કર્યો એમણે, તમારે કેટલી બધી તકલીફો આવી, કેટલા પ્રોબ્લેમ આવ્યા, અને એ બધામાં એમણે પોતે ધૈર્ય જાળવેલું હતું. અને એને પૂરેપૂરો એનો વિશ્વાસ કોના ઉપર હતો? ભગવાન શ્રી કૃષ્ણ ઉપર હતો તમારે. અને એ બધામાં પણ આટલું એના પોતાના જીવનમાં પ્રોબ્લેમ આવ્યા, ત્યારે પણ ક્યારે એને પોતાનો ઉત્સાહ જે છે આપણે પીછેહઠ ન કર્યું તમારે. પોતે હંમેશા આગળ વધતા જ ગયા, વધતા જ ગયા, વધતા જ ગયા તમારે. અને સફળતા કે નિષ્ફળતા, આજે જેમ કે ભારત દેશમાં પણ એમણે 1933માં જ્યારે એમણે દીક્ષા લીધી ત્યારથી લઈને 1959, એટલે કે લગભગ 26 વર્ષ સુધી એમણે ભારત દેશમાં પ્રયાસ કર્યા કૃષ્ણભાઈ ભાવનામૃતને આગળ વધારવા માટે. પણ એમાં એમને સફળતા ઓછી મળી ને. એટલે કે ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે મને જે પ્રમાણે મહેનત કરી ને એ પ્રમાણે એમને નિષ્ફળતા મળી. પણ હવે જેમ આપણે માની લો ઈ જાગૃતિ માતાજીનો પ્રશ્ન આપણે અહીંયા કનેક્ટ કરીએ તમારે, તો એણે જે 26 વર્ષ સુધી મહેનત કરી, એની શું બેકાર ગઈ તમારે? જરાય નહીં. તો ઈ જયારે 1959માં તમારે એને અમેરિકા યાત્રા કરી અને છેલ્લા 12 વર્ષમાં એણે 14 વાર આખી દુનિયાનું પરિભ્રમણ કર્યું. અને 14 વર્ષમાં એમણે કેટલો મોટો ઇતિહાસ સર્જ્યો તમારે. તો ત્યારે એમની સફળતા મળી કે નહીં? એટલે કે આપણે જે કાંઈ પણ કાર્ય કરેલું છે એ બેકાર નથી જતું. આપણને હોઈ શકે આપણને એનો ફળ જે છે બહુ લાંબે ગાળે મળે, અથવા તો થોડા મીડિયમ સમય પછી આપણને મળે, પણ એ સફળતા કે નિષ્ફળતામાં પણ પોતે અવિચલિત રહ્યા તમારે. તો આ એકદમ સાત્વિક કરતાના હિસાબે જો આપણી પાસે આઈડિયલ એક્ઝામ્પલ જે અહીંયા ભગવાન બતાવે છે, આ શ્લોક દ્વારા આપણને સમજાવવાની કોશિશ કરે છે. શિલા પ્રભુપાદજીનો એક્ઝામ્પલ એકદમ 100% બંધ બેસતો છે આપણે આના સંદર્ભમાં. હવે પછી આપણે જોઈએ તો 27 શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે કરતા કર્મ તથા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે, તથા જે લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનાર હોય છે, તે રાશિ અર્થાત રજોગુણી કહેવાય છે. માની લો આપણે કર્મફળની આસક્તિથી લઈને કોઈ કર્મમાં આપણે આગળ વધ્યા, અને માની લો ભગવાનની સહમતિ થઈને આપણને એમાં થોડી ઘણી સફળતા મળી. હવે જેવી સફળતા મળે આપણે શું સમજીએ? આપણે ઓર મેળવવું છે, એટલે કે આપણે લોભિયાપણું આપણને આવી જાય તમારે. અને ઈ માની લો આપણી પાસે આવી ગયું. હવે ઈ ચીજ માની લો કોઈ બીજા વ્યક્તિ પાસે પહેલા નહોતી, અને ઈ ચીજ પણ આપણી બરોબરી કરવા જેવા લાગી ગયો, એટલે હવે ફરીથી આપણને ઈર્ષા જાગે. અરે આની પાસે કેવી રીતે આવી ગયું? આની પાસે તો કોઈ લાયકાત નથી, આટલા શોર્ટ ટાઈમ આની પાસે કેવી રીતે આવી ગયું? મને તો આટલો ટાઈમ લાગ્યો. એટલે આવી બધી ઈર્ષા કરીએ આપણે તમારે. અને એના સંદર્ભમાં પણ અપવિત્ર તથા સુખ દુઃખ, એટલે કે ભાઈ માની લો કંઈક ને કંઈક આચરણ પણ એનું પછી અપવિત્ર થઈ જાય. એકવાર ઈર્ષા ભાવ આવે એટલે અપવિત્ર આચરણ બી થઈ ગયું. અથવા તો કંઈક એને સુખ દુઃખ બી લાગે કે ભાઈ શું કામે આની પાસે આવી ગયું, આની પાસે તો આવું નહોતું તમારે. પછી વધારે પોતાની ઓર પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય, પછી ફાતીમાં કંઈક મારી લો નિષ્ફળતા આવે, એટલે સુખ દુઃખ તો ચાલવાનું જ છે. એટલે કે હવે પછી ડિસ્ટર્બ થઈ જાય તમારે. તો આ બધી જો ભાવનાથી જે કોઈ કર્મ ને બધું કરતો હોય તમારે, એના સંદર્ભમાં ભગવાન કહે છે કે રજોગુણી અથવા તો રાશિ કહેવાય છે તમારે. હવે પછી ભગવાન આપણને 28મા શ્લોકમાં તમોગુણી વિશે બતાવે છે, કર્તા વિશે. એટલે કે જે કરતા હંમેશા શાસ્ત્રના વિરુદ્ધ કર્મ કરે છે, એટલે કે શાસ્ત્રની હંમેશા અવહેલના કરે છે. અને જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે, અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે, તે તમોગુણી કહેવાય છે. આના સંદર્ભમાં પણ આપણે એવા દાખલા લઈએ આજની તારીખમાં. જેમ કે માની લો આપણે એક આ વયોવૃદ્ધ આપણે કપલ હોય તમારે. હવે એમાં શું છે કે ભાઈ આપણા શાસ્ત્રમાં કે બધામાં છે ને છૂટાછેડો નામનો કોઈ કન્સેપ્ટ છે જ નહીં તમારે. એકવાર વિવાહ કર્યા એટલે બધા આપણે લગ્ન જીવનથી જોડાઈ ગયા તમારે. પણ માની લો આટલી ઉંમર પછી પણ ક્યારેક જે આજની તારીખમાં આપણે બધા જે દાખલા જોઈએ છે તમારે, આપણા છૂટાછેડા અને ડાયવોર્સ ને બધું જે થાય છે, આ બધું શાસ્ત્રના વિરુદ્ધ જ છે ને તમારે. અને કે ભૌતિકવાદી, જિદ્દી, કંઈક ને કંઈક હવે બીજી પ્રકારની એ લોકોના મનમાં ઈચ્છા જાગે છે, અથવા તો એવું કોઈ કપટ હોય છે તમારે કે જેના કરીને એ લોકો આવા પગલા ને બધું લે છે તમારે. આ બધું જે ભગવાન કહે છે ને કે આ તમોગુણી કહેવાય છે.
હવે પછી ભગવાન આપણને બતાવે છે 29મા શ્લોકમાં કહે છે કે હે ધનંજય, હવે તને ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અનુસાર વિભિન્ન પ્રકારની બુદ્ધિ તથા ધૃતિ વિશે વિસ્તારથી કહીશ. એટલે કે ભગવાને અત્યાર સુધી આપણને જ્ઞાન, કર્તા અને કર્મ 3ના વિભાજન પાડીને બતાવ્યું, સતોગુણી, રજોગુણી અને તમોગુણી તમારે. હવે ભગવાન આપણને બુદ્ધિ અને ધૃતિ એટલે કે ડિટર્મિનેશન, નિશ્ચય શક્તિ આપણી, એના વિશે પણ આપણને 3 ભાગલા કરીને બતાવે છે. અને પછી અંતમાં ભગવાન આપણને સુખ વિશે બતાવશે. તો 30મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. એટલે કે આના સંદર્ભમાં પણ આપણે આગળ વધતા આપણે એક્ઝામ્પલ લઈએ તમારે, જેમ કે આપણે આ જય પતાકા સ્વામી છે અને આપણે આ ઇસ્કોનના પ્રમુખ, મંગલોર ઇસ્કોન જે મંદિર અત્યારે નિર્માણ થઈ રહ્યું છે એના પ્રમુખ આપણે નમનિષ્ઠા દાસ પ્રભુજી, એ એમના જ શિષ્ય છે તમારે, છતાં એમની પાસેથી એમણે દીક્ષા લીધેલી છે. આનો જ દાખલો આપણે લઈએ, જેમ કે માની લો કોરોના કાળ આવ્યો હતો, તો કોરોના કાળ દરમિયાન શું છે કે આ જે જય પતાકા સ્વામી જે છે એ આ નમનિષ્ઠા દાસ પ્રભુજીને આદેશ આપે છે તમારે, અથવા તો સુઝાવ મૂકે છે કે ભાઈ તમે તો આઈઆઈટી એન્જિનિયર ક્વોલિફાઈડ છો, તમને તો આ બધું જ્ઞાન ને બધું છે, આ ટાઈમમાં તમે એવી કોઈક યોજના અથવા તો એવું કંઈક ચીજ કરો કે જેથી કરીને આપણે ઘરે બેઠા બધાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકીએ અને પહોંચાડી શકીએ. તમારે કોરોના કાળ દરમિયાન તમે જાણતા હતા બધા લોકઆઉટ હતું, આપણે એમને અત્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન દેવા છે ને તોય કોઈ નથી આપણને જોવાનું કે આપણને એન્ટરટેન કરવાનું, પણ ત્યારે કોરોના કાળ દરમિયાન જય પતાકા સ્વામી આવી પ્રેરણા અથવા એવું કહે ને કે ભાઈ સુઝાવ મૂક્યો જય નમનિષ્ઠા દાસ પ્રભુજી આગળ. એટલે કે એ આપણે કહે ને કે ભાઈ જે સમજણ દ્વારા જાણી શકે શું કરવા યોગ્ય ને શું કરવા યોગ્ય નથી. એટલે કે ભાઈ આ કોરોના કાળ દરમિયાન આપણે શું કરવું જોઈએ, ઘરમાં બધાને બેઠા બેઠા એવી કઈ રીતે આપણે પહોંચાડી શકીએ, એના તરફ એને નિર્દેશ કર્યો. તમારે ઘરે બેસી તો ન ગયા તમારે કે ભાઈ શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવાનો જોઈએ. કોરોના કાળ દરમિયાન બધા શેનાથી ભય પામ્યા હતા કે ભાઈ અમે ઘરે બેઠા છીએ, નોકરી નહીં રહીએ, વ્યવસાય નહીં રહીએ, કામ ધંધો બંધ થઈ ગયો છે, શું થશે, કેવી રીતે થશે, આ બધી ચીજનો ભય હતો તમારે. અને એ બધો શું છે ભૌતિક ભય છે તમારે, આપણે એ ભયનો રાખવાની જરૂર છે, આપણે એને થોડું ઘણું સહન કરવાનું છે અને ટાઈમ પ્રમાણે પણ વીતી જવાનો છે. એટલે કે એ પ્રમાણે ત્યારે જય પતાકા સ્વામી એ ચીજનો ભય રાખ્યો નહીં અને શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે. એટલે કે ઈ ત્યારે કોરોના કાળમાં બધા લોકો ઘરમાં બંધાઈ ગયા હતા તમારે, તો એને બંધન કરતા નહોતા સમજ્યા, પણ ઈ દરમિયાન જો આ જ્ઞાન આપણે બધાને આપશું તો બધા ઈ જ્ઞાન જે છે આપણને મુક્તિ આપનાર છે. આ આત્મજ્ઞાન કેળવીને જ આપણે આત્માનું કલ્યાણ કરશું તમારે. એટલે કે આ રીતે એમણે પ્રેરિત કર્યા અથવા તો સુઝાવ મૂક્યો અને એ પ્રમાણે આપણે કર્મમાં નમનિષ્ઠા દાસ પ્રભુજી આ બધી ચીજોનું આયોજન અને બધું આપણને આનો લાભ અત્યારે આપણે બધા લઈ રહ્યા છે તમારે. તો આને કહેવાય કે તે સત્વગુણમાં બુદ્ધિમાં રહેલી છે. તો એ પ્રમાણે જય પતાકા સ્વામીની અને નમનિષ્ઠા દાસ પ્રભુજી બેના સંયોજન અને બેના માર્ગદર્શન હેઠળ અથવા તો એકબીજાના સુઝાવ પ્રત્યે બંને જે ગુરુ શિષ્યનો સંબંધ છે, એ જે લોકોએ જે બુદ્ધિ વિકસાવી તમારે, એ બુદ્ધિનો આપણે બધા અત્યારે લાભ લઈ રહ્યા છે તમારે. આપણે જે અત્યારે 48માં બેચ તરફ આગળ વધી રહ્યા છે એ લોકોની બુદ્ધિ હતી આપણે કહી શકીએ. તો આને કહેવાય સતોગુણી બુદ્ધિ. નહીં તો કોરોના કાળ દરમિયાન બધા લોકોની કેવી રીતે બુદ્ધિ ક્યાં ક્યાં ઉલટી રીતે ચાલતી હતી બધી તમારે, પણ એ ટાઈમમાં પણ આ લોકોએ આવા પગલા લીધા તમારે. હવે ભગવાન આપણને 31મા શ્લોકમાં કહે છે કે હે પૃથા પુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ, કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, તે રાશિ અર્થાત રજોગુણી કહેવાય છે. આના સંદર્ભમાં દાખલા રૂપે આપણે લઈએ, જે આપણે કોઈ પર્સનલી નહીં લેતા તમારે, કે ભાઈ આજની તારીખમાં ઘણીવાર આપણે એવી યંગ જનરેશનની યુવતીને જે સો કોલ્ડ મોડર્ન યુવતી આપણે કહીએ ને, એ લોકોની એમાં પરિભાષા તરીકે બતાવે છે. એ લોકો શું સમજે છે કે ભાઈ ચૂલા ચક્કી કરવું, ઘરવાળા લોકોની સાર સંભાળ રાખવી, આ બધા છોકરા છૈયાને એ લોકોને મોટા કરવા, એ બધી અમારી ડ્યુટી નથી તમારે. એ લોકોને શું કરવું છે આજકાલ, એ લોકોને પણ બહાર જવું છે, ઓફિસમાં બેસીને કામ કરવું છે ને બધું તમારે. કારણ કે એ લોકો સમજતી જ નથી કે ભાઈ ધર્મ શું છે, સ્ત્રી જાતિ તરીકે, નારી જાતિ તરીકેનો પેલો ધર્મ શું છે અને અધર્મ શું છે, એ બેનીને કઈ પરિભાષાની ખબર જ નથી. એટલે કે ભાઈ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય એનો કોઈ ભેદ જ નથી કરી શકતી તમારે. એટલે કે આવી રીતે જે લોકો કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે અને એ લોકોને પણ શું છે એક જાતનું આમ કે ને કે ભાઈ પાછું એને બીજી રીતે બતાવે છે કે ભાઈ ના, પુરુષ જાતિ અને સ્ત્રી જાતિમાં ભેદભાવ ન હોવો જોઈએ, ડિસ્ક્રિમિનેશન ન હોવું જોઈએ, આવી રીતે વર્ણવીને
પોતે પોતાના મોજ પૂરા કરવા માટે અથવા તો આવી ઈચ્છા પૂરી કરવા માટે પોતાનો ધર્મ શું છે એને સાઈડમાં મૂકી દે છે અને આવી બધી પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત થાય છે. એટલે કે આ બધું આપણે ઈ સેન્સમાં લેવાનો અહીંયા મતલબ છે કે ભાઈ આનો કહેવાનો મતલબ એવું નથી કે બધી યુવતીઓ આવી હોય છે તમારે, પણ ઘણીવાર આપણે આજની સો કોલ્ડ જે મોડર્ન જે પોતાને ગણાવે છે ને, થોડું ઘણું ભણેલી હોય ને થોડી ઘણી ડિગ્રી પ્રાપ્ત કરી લીધી હોય અને ક્યાંક એની સારી એવો દેખાવ ને બધું હોય, ક્યાંક એવો સારો જોબ મળી જાય, આવી ઘણીવાર પ્રવૃત્તિઓમાં એ લોકો પ્રવૃત્ત થઈ જાય છે. ચૂલાચકી નહીં કરું, ઘરની સાર સંભાળ નહીં કરું, હું તો મારા મોજ એની જે ઇન્કમ હોય ને એમાં પરિવારને કોઈ યોગદાન ન થતું હોય, બધી એની જે ઇન્કમ આવતી હોય ને એમાંથી 80-90% તો એના પોતાના મોજ શોખ ને એમાં જ પોતે ઉડાડી દેતા હોય તમારે, બ્યુટી પાર્લર ને આ ને તેને શોપિંગમાં ને એમાં તમારે. અને કહેવાય શું, હા હું તો મારું પોતાનું સેલ્ફ ડિપેન્ડન્ટ છું નહીં તમારે. અરે ભાઈ શું સેલ્ફ ડિપેન્ડન્ટ, તમારે તારો ધર્મ શું છે એ તો પેલા જો નારી તરીકે. એનીવે પછી 32મા શ્લોકમાં જો ભગવાન આપણને કહે છે કે જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ અને ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હે પાર્થ તામસી બુદ્ધિ કહેવાય છે. તો આજના સંદર્ભમાં આપણે દાખલા રૂપી જોઈએ આપણે કે ઘણીવાર જે આપણે કરપ્શન એક્ટિવિટીઝ ને બધું જે ચાલતું હોય છે અથવા જે બધી ખોટી માલ પ્રેક્ટિસ બધી જે ચાલતી હોય છે, શેના કારણે? વધારે પૈસો ભેગા કરવા માટે, એટલે કે મોહ પ્રતિ, અને અંધકાર એટલે કે ભાઈ એને સાચું ખોટું જ્ઞાન જ નથી હોતું કે ભાઈ હું જે આવું ખરાબ કૃત્ય કરું છું શું કરું છું. આજે જેમ કે ઘણા લોકો દૂધ પણ આપણને કેવી રીતે સાચું સારું અને પ્યોર દૂધ પણ આપણને મળતું નથી તમારે. ઇવન આપણે કહી શકીએ કે આવા જે બધા શાકભાજી ને બધા ફ્રૂટ્સ છે એમાં પણ આપણે કહી શકીએ ને આવી બધી ઇન્જેક્શન ટ્રીટમેન્ટ ને કંઈક બધું કલરિંગ ને બધું ચાલતું હોય છે તમારે. તો એ લોકો શું છે, પોતાનો ધર્મ ભૂલી ગયા ને તમારે, અધર્મ ને ધર્મ અને ધર્મ ને અધર્મ કરીને માને છે એ લોકો તમારે, કે ભાઈ પોતાનો વેપાર કરવો, કેવી રીતે નૈતિકતાથી વેપાર કરવો એ બધું ભૂલી ગયા તમારે, અને અનૈતિકના સાધનો જ અપનાવે છે. અને શેના માટે? તો કે ભાઈ વધારે પૈસો ભેગો કરવા માટે. તો આ બધી જે બુદ્ધિ કરે છે એ લોકો તમારે તામસિક બુદ્ધિ છે ને તમારે. સારું ખાવાનું નથી મળતું આપણને, સારી ચીજ પીવાની નથી મળતી આપણને, એના પ્રતાપે આ લોકોના કારણે જ ને તમારે આપણે. અને કહી શકીએ કે આપણે મોંઘવારી આ તે બધું પણ થોડે ઘણે અંશે એ લોકોનું બધા આપણે કહીએ ને કે ભાઈ સંગ્રહખોરી, જથ્થામાં ભરતી રાખી દેવાનું, ભાવ વધારોમાં જવાનું તમારે, આ બધા કેટલાય કૃત્યો ચાલતા જ હોય છે તમારે. તો આ બધી તામસી બુદ્ધિ જ આપણે કહી શકીએ ને તમારે. હવે પછી ભગવાન આપણને કહે છે 33મા શ્લોકમાં તો કે છે, હે પૃથાપુત્ર, જે અતૂટ છે, જેને યોગાભ્યાસ દ્વારા અચળ રહીને ધારણ કરાય છે અને એ રીતે જે મન પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખે છે, તે ધૃતિ સાત્વિક કહેવાય છે. એટલે કે ભાઈ હવે ભગવાન ધૃતિ અથવા તો ડિટર્મિનેશન, નિશ્ચય પ્રત્યે આગળ વધી રહ્યા છે. તો ડેફિનેટલી જો આપણે જે કાંઈ પણ નિશ્ચય લઈએ એટલે કે અતૂટ, એટલે કે ભાઈ ચાલો કમ વોટ મેં, મારે આમાં આગળ વધવું છે તમારે. અને યોગાભ્યાસ દ્વારા છે આ બધો નિર્દેશ વધારે શેના પ્રત્યે છે? તો કે ભાઈ આધ્યાત્મિક પ્રત્યે છે, અથવા તો દિવ્ય જ્ઞાન મેળવવામાં અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવા તરફ છે તમારે. એટલે કે આવા બધા જે કાંઈ પણ આપણે બધા નિયમ લઈએ છીએ, એમાં આગળ વધીએ છીએ તમારે, જ્ઞાન મેળવવાની પ્રવૃત્તિમાં આપણે થઈએ છીએ તમારે. અને એની રીતેમાં જે કાંઈ પણ આપણે મન પ્રાણ તથા ઇન્દ્રિયોને કાર્યોમાં નિયંત્રણમાં રાખીએ છીએ. મનને એટલે કે ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવાનો મતલબ શું? કે ભાઈ આપણે સંયમ કેળવીએ છીએ તમારે. એટલે કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખના જે ઈચ્છાઓ આપણી અંદર જાગે છે એના પ્રત્યે આપણે સંયમ કેળવીએ છીએ, એટલે કે નિયંત્રણમાં રાખવાનું થઈ ગયું. તો આવી જે ધૃતિ લઈને, કારણ કે સવારના પોરમાં ઉઠવું, આપણે આવી રીતે મંગળા આરતીમાં ભાગ લેવો, ક્લાસમાં આપણે ઇન્વોલ્વ થવું, સવારના 6 વાગ્યામાં ક્લાસ શરૂ થઈ જાય ભગવદ્ ગીતામાં, આ બધા માટે કંઈક ને કંઈક આપણે કંટ્રોલમાં રાખવું પડે ને, રાતના વહેલું સૂવું પડે, બધા નિયંત્રણમાં રાખવા માટે નિયમ આપણે પાડવા જ પડે તમારે. તો આવા જે નિયમ લઈએ આપણે અને આવો જે આપણે નિશ્ચય કેળવીએ, તો એ ભગવાન કહે છે કે સાત્વિક કહેવાય છે. હવે પછી ભગવાન આપણને રાસિક ધૃતિ વિશે બતાવે છે. પરંતુ હે અર્જુન, જે ધૃતિ વડે મનુષ્ય ધર્મ, અર્થ તથા કામના ફળોમાં સદા લિપ્ત રહેતો હોય છે અને તે જ રજોગુણી હોય છે. એટલે કે ભાઈ માની લ્યો ધર્મ કરતો હોય પણ શું નામના નામ, કે ભાઈ કંઈક ને કંઈક બેનિફિટ માટે. જેમ કે શું, કે ભાઈ હું 4 માળા કરું છું, ચાલો ભગવાન મારું આ કામ તમે પાર પાડી દેજો. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, ભગવાન હું ડેઈલી તમારે એકટાણા કરીશ, ધર્મનું પાલન કરે છે બરાબર, શ્રાવણ મહિનો બી કરે છે, કંઈક નિયમ લે કે ભાઈ ભગવાન હું એકટાણા કરીશ, મારું આ કામ કરી દેજો, મારું આ મને સારો લાઈફ પાર્ટનર મેળવી દેજો, અથવા તો મને કંઈક ને કંઈક એમાં સારી પ્રાપ્તિ કરાવજો. અર્થ અને કામના એટલે કે ડેફિનેટલી કંઈક ને કંઈક ફળો પ્રાપ્તિ માટે જે લોકો એમાં પ્રવૃત્ત થયેલા છે, અથવા લિપ્ત થયેલા હોય છે. એટલે કે ભગવાન માટે આ બધું કરે છે, ધર્મ, અર્થ, કામ બધું બરાબર. આપણે અર્થ એટલે કે આપણે જાણીએ કે પૈસા ને બધું ભેગા કરવા માટે, અથવા તો
પોતાની કેરિયર અથવા એના સંદર્ભમાં આપણે લાઈફસ્ટાઈલના સંદર્ભમાં બધું આપણે આવી ગયું તમારે અર્થ. અને કામના એટલે કે એવી અલગ અલગ બીજા જે બધા પોતાના મનમાં ઈચ્છા હોય તમારે, એમાં ફળની પ્રાપ્તિ માટે એ લોકો આવા બધા જે પ્રવૃત્ત થયેલા હોય તેને ભગવાન કહે છે રજોગુણી. આ ચીજ આપણે થોડી 17મા અધ્યાયમાં જાણ્યા હતા ને, જેને ભગવાન આપણને યજ્ઞમાં અને તપ અને દાનમાં પણ સતોગુણી, રજોગુણી અને તમોગુણી ભાગ પાડવી બતાવ્યા હતા આપણને. તો આવા બધા એ યજ્ઞ કરતા હોય, આવા બધા એ લોકો વ્રત કરતા હોય, આવી રીતે એ લોકો ભગવાનના મંદિરે જતા હોય કે ભાઈ કંઈક ને કંઈક ઈચ્છા માટે. હવે પછી ભગવાન આપણને 35મા શ્લોકમાં બતાવે છે, એ પાર્થ, જે ધૃતિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ અને મોહની પેલે પાર જતી નથી, એવી દુર્બુદ્ધિપૂર્ણ ધૃતિ તમોગુણી હોય છે. એટલે કે આના સંદર્ભમાં ભગવાન આપણને જે કહેવા માંગે છે કે ભાઈ એવા નિશ્ચય આપણે લઈએ કે જે બીજા લોકોને આપણે ભય અથવા બીજા લોકોને આપણે વિનાશ અથવા એ લોકોને દુઃખ પહોંચાડવા માટે હોય, અથવા આપણા પોતાના મોહ માટે હોય, અથવા તો આપણા પોતાના કંઈક ને કંઈક એવા સ્વપ્ન કે એવા બધા કહે ને કે ખોટી રીતના આપણે એમાં પ્રવૃત્ત થવા માટે આપણે આગળ વધતા હોઈએ, તો આવા બધા જે ધૃતિ અથવા જે આપણે નિશ્ચય લઈએ છીએ એ બધું ભગવાન કહે છે કે તમોગુણી છે તમારે. પછી ભગવાન હવે આપણને સુખના 3 ભાગ કરીને બતાવે છે. તો સુખના સંદર્ભમાં ભગવાન કહે છે કે હે પરશ્રેષ્ઠ, હવે મારી પાસેથી 3 પ્રકારના સુખો વિશે સાંભળ કે જેમના વડે બધા જીવ ભોગ કરે છે તમારે, અને જેનાથી કેટલીક વખત તેના દુઃખનો અંત આવે છે. આમાં ભગવાન શું કહે છે કે કેટલીક વખત તેના દુઃખનો અંત આવે છે, એટલે કે ભાઈ માની લ્યો આ રીતે આગળ વધતા વધતા ક્યાંય એને સતોગુણ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, આત્મજ્ઞાન ને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું અને પોતાના લાઈફમાં યુ ટર્ન લીએ તમારે, તો અહીંયા ભૌતિક દુનિયાના સંદર્ભમાં જે કાંઈ પણ એના જે દુઃખો અથવા તકલીફ હોય છે, કદાચ એનો અંત આવી શકે તમારે. એટલા માટે ભગવાન કહે છે કેટલીક વખત. તો આ કેવી રીતે થાય છે એ પણ આપણે હવે જોઈએ. તો સૌથી પહેલા ભગવાન આપણને સાત્વિક સુખ વિશે બતાવે છે કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે, તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે સાત્વિક સુખ હોય છે. આપણે જેમ સ્ટાર્ટિંગમાં 2-3 જે નવા ભક્તો હતા એ લોકોનો બધાનો મંતવ્ય જાણ્યો, આપણે વિનંતી માતાજીનો જાણ્યો, આનંદ પ્રભુજીનો જાણ્યો, એ બધા આપણને શું કીધું કે ભાઈ એમને સ્ટાર્ટિંગમાં બહુ ડિફિકલ્ટ લાગ્યું કે આ બધું કેવી રીતે થશે, આ બધું તો બહુ અઘરું છે તમારે, મારા માટે તો આગળ વધવું બહુ આમાં ડિફિકલ્ટ લાગે છે. પણ પછી હવે જેવા જોડાઈ ગયા તમારે, કેવો એને આનંદ આવી ગયો, કેવી રીતે પોતે પોતાની યાત્રા બી કન્ટિન્યુ કરી, લેવલ 1, લેવલ 2, હવે લેવલ 3માં પણ પોતે જોડાવાની ઈચ્છા પોતે દર્શાવી છે. ઇવન બીજા લોકોને પ્રેરણા પણ કીધી કે બધા લોકોએ આ લેવલ આમાં કમ્પ્લીટ કરવા જોઈએ, જેટલા બી લેવલ હોય તમારે. એટલે કે શરૂઆતમાં આપણને બહુ કઠિન લાગે, બહુ અઘરું લાગે ભગવાનનો રસ્તો આપણે જ્યારે અપનાવીએ ને ત્યારે, પણ એમાં પણ આપણે જેમ જેમ આગળ વધીએ ને આપણને અમૃત સમાન લાગે. કારણ કે આ અમૃત સમાન શું કામે? કારણ કે એકવાર જો આપણે આમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પાર પડી ગયા અને એવી દિવ્ય ભક્તિ આપણને પ્રાપ્ત થઈ ગઈ, અનન્ય ભક્તિ આપણને આ જીવનમાં પ્રાપ્ત થઈ ગઈ, આત્મ સાક્ષાત્કાર આપણને થઈ ગયો, તો પછી આપણે તો ભગવાનના ધામમાં પહોંચી ગયા ને. અને ભગવાનના ધામમાં પહોંચી ગયા તો પછી તો આપણે આવવાનું નથી ને, તો આપણા માટે તો આ જીવન જ અમૃત થઈ ગયું ને. આપણે આ જ ભગવાન કહે છે આપણને શરૂઆતમાં થોડી ઘણી તકલીફ આપણે સહન કરવી પડે, પણ એ જ આપણા માટે અમૃત બની શકે છે, તમારે ચાન્સીસ છે તમારે. હવે પછી 38મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે અને જે શરૂઆતમાં અમૃત જેવું લાગે છે પણ અંતે ઝેર જેવું હોય છે. તો આમાં સંદર્ભમાં શું છે, આપણે જે બધી ભૌતિક દુનિયાની ઈચ્છાઓ અથવા જે બધા ગોલ બનાવીએ છીએ, બહુ મોટો બંગલો લેવો, બહુ મોટી ગાડી લેવી તમારે, એ બધી આપણે માની લો ભગવાનની કૃપા હોય તો આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ, પણ એ જ ચીજો પછી આગળ જઈને ઘણી વાર આપણા તકલીફ અથવા દુઃખનું કારણ બની જાય છે. આજે દાખલા રૂપી લઈએ, આપણે માની લાવો બહુ મોટો બંગલો બનાવવાની આપણે ઈચ્છા કરી, બનાવી બી લીધો, ભગવાનની કૃપા થઈ હતી. હવે આપણે જ્યારે એકલા થઈ જશું, આપણે જ્યારે બુઢા થઈ જશું, કદાચ આપણા દીકરા દીકરીઓ આપણને છોડીને વિદેશમાં બધી કંઈક સેટલ થઈ ગયા હશે તમારે, આપણું લાઈફ પાર્ટનર બી ક્યારે નહીં રહ્યું હશે તમારે, ત્યારે આટલા મોટા બંગલામાં આપણે કરશું શું એકલા તમારે? એ જ આપણને ખાવા દોડશે ને તમારે, તો એ જ આપણા દુઃખનું કારણ થઈ ગયું ને. એક સમય આપણા સુખનું કારણ હતું, હવે એ જ આપણા દુઃખનું કારણ થઈ ગયું તમારે. આ બધું શેના કારણે? કે ભાઈ આવી આપણે ઈચ્છાઓ પ્રાપ્ત કરી તમારે, તો એ આપણને રજોગુણી કહે છે. પછી ભગવાન આપણને તમોગુણી સુખ વિશે બતાવે છે કે આને જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રત્યંત છે, કારણ કે આ પ્રમાણે કોઈ જ્ઞાન હોતું જ નથી, એટલે એના માટે અંધ જ હોય છે તમારે. અને જે શરૂઆતથી અંત સુધી ભ્રમણા જ છે, અને જે નિંદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે તે તામસી કહેવાય છે. આવા ખોટા કાર્યોમાં પ્રવૃત્ત થઈને વધારે ને વધુ ભેગું કરવા વાળી પ્રવૃત્તિમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે, એમાં એ લોકોને પ્રોબ્લેમ આવે છે તમારે, ઘણી બધી ડિફિકલ્ટીઓને બધું આવે જ છે તમારે. એટલે કે શરૂઆતમાં પણ એ લોકોને દુઃખ આપે છે
અને અંતમાં પણ આપણને દુઃખ જ હોય છે. અથવા તો એક જાતનું કે જે સો કોલ્ડ એ લોકોને સુખ મળે છે એક જાતની ભ્રમણા છે, તમારે ઇલ્યુઝન છે. તમારે કોઈ સાચું સુખ શાંતિ એ લોકોને મળતી જ નથી. રાતની નીંદર એ લોકોને સારી રીતે નથી આવતી. આવી રીતે ખોટા કૃત્યો કરીને લોકો કરતા હોય છે. જેમ આપણે વિદુર નીતિમાં બતાવવામાં આવેલું છે ને કે કેવા માણસોને રાતની નીંદર ન આવે. જ્યારે ધૃતરાષ્ટ્ર એકવાર પૂછે છે, યુદ્ધ બુદ્ધ બધું નક્કી થઈ ગયું હોય છે, ત્યારે ધૃતરાષ્ટ્રને આગલી રાતે નીંદર નથી આવતી. વિદુરને બોલાવીને પૂછે છે કે મને નીંદર નથી આવતી, શું કામ? ત્યારે વિદુર નીતિ આપણને બતાવે છે કે ભાઈ માણસની નીંદર ક્યારે ન આવે. એક તો જ્યારે પોતે ચોર હોય ત્યારે, એક બીજાનું હડપી લીધું હોય તમારે ત્યારે, અથવા તો કોઈ શારીરિક તકલીફ હોય તમારે ત્યારે, આવા માણસોને નીંદર ન આવે તમારે. આમાં બધામાં ધૃતરાષ્ટ્ર બંધ બેસતો જતો. એને જે રાજ્ય મેળવેલું હતું ચોરી જ લીધેલું હતું, પાંડવોનું બધું હડપી જ લીધેલું હતું. તમારે ક્યાંથી નીંદર આવે તમારે? તો ડેફિનેટલી આ લોકોને જે કહીએ ને કે જે તામસિક કૃત્યોમાં એમાં પ્રવૃત્ત થયેલા હોય છે, પેલા પણ આપણે દુઃખ જ હોય છે અને અંતમાં પણ એ લોકોને દુઃખ જ થાય છે. હવે પછી ભગવાન આપણને 40મા શ્લોકમાં છેલ્લે કહે છે કે આ પૃથ્વી લોકમાં, સ્વર્ગ લોકમાં કે દેવોમાં કોઈ પણ એવી વ્યક્તિ વિધવા નથી કે જે પ્રકૃતિના 3 ગુણોથી મુક્ત હોય. એટલે કે ભાઈ બધા દેવી દેવતાઓ પણ ત્રિગુણી માયાથી બંધાયેલા છે. હા, એ લોકો સતોગુણી બંધાયેલા છે આપણે તમારે. અને આપણે આ મૃત્યુ લોકમાં આપણે 3 ગુણોથી બંધાયેલા છે તમારે. એટલે પણ ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે ભગવાનનો કે ભાઈ ભગવાન પોતે એકલા જ નિયંતા છે તમારે ત્રિગુણી માયાના, અને ભગવાન પોતે જ એકલા અધિષ્ઠા છે, અર્થાત તો આપણે ગુણાધીશ છે તમારે. બાકી બધા દેવી દેવતાઓ આપણે કયો અથવા તો મૃત્યુ લોકમાં પણ જેટલા બી જીવ કયો બધા જે છે આ ત્રિગુણી માયાથી બંધાયેલા છે. તો આ રીતે આપણે અહીંયા 40મા શ્લોક સુધી આજે આપણે વિરામ લઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. જી આનંદ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી.